So, Hare Krishna, Sarvane. Welcome you to Sri Sri Radha Govinda Temple ISKCON Mangaluru નો level 1 કોર્સમાં ભગવદ ગીતાના 18 થી 80 દિવસમાં અને આ કોર્સ હિસ ગ્રેસ નામની સદાસ પ્રભુના ગાઈડન્સમાં સંચાલિત છે અને મારું નામ દેવલ છે અને આજે આપણે 10મો અધ્યાય જોવાના છે ભગવદ ગીતાનો. સો પહેલા આપણે મંગલાચરણ લઈ લઈએ અને પછી ક્લાસ શરૂ કરીએ. જસ્ટ અ મોમેન્ટ. ओमज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साधवैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सह गणललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपिशा गोपिका कान्त राधाकान्ता नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वंशकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेक्षाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. So let's begin. Rupush, so sorry. Okay, yeah, આપણે ચાલુ કરીએ આપણો 10મો અધ્યાય. Let me share my screen. Yeah. So આજે આપણે જોવાના છે 10મો અધ્યાય. એનું નામ છે વિભૂતિ યોગ. તો આપણે ભગવાનની ઐશ્વર્ય જોયા હતા સ્ટાર્ટિંગના ચેપ્ટર્સમાં કે એમના 6 ઐશ્વર્ય છે જે પરાશર મુનિએ ઓલરેડી ડિસ્ક્રાઇબ કર્યું હતું કે એમના 6 ઐશ્વર્ય. કોઈને યાદ છે કયા 6 ઐશ્વર્ય હતા ભગવાનના જે પરાશર મુનિએ ઓલરેડી કહી દીધા હતા કે આ જે 6 ચીજ હોય તો એને જ ભગવાન કહેવાય છે. તો એ કઈ 6 ક્વોલિટીઝ છે કે કઈ 6 ઐશ્વર્ય છે જેનાથી આપણને ખબર પડે છે કે આ જ ભગવાન છે, જે ડેફિનેશન આપે છે ભગવાનની. કોઈને જ્ઞાત છે 6 ઐશ્વર્ય કે કોઈમાંથી એક ઐશ્વર્ય કે 2-3 ઐશ્વર્ય જે યાદ હોય તમને કે ભગવાન કોને કહેવાય છે? એટલે ભગવાન પાસે એવી શું ચીજ છે જેને આપણે કહી શકીએ છીએ કે આ ભગવાન છે? અનમ્યુટ કરીને બોલી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો. હરે કૃષ્ણ. ઓકે, તો 6 ઐશ્વર્ય જે પરાશર મુનિએ બતાવી હતા કે સંપૂર્ણ જ્ઞાન જે છે, સંપૂર્ણ સમૃદ્ધિ, સંપૂર્ણ શું કહેવાય બ્યુટી, પછી સંપૂર્ણ ખ્યાતિ ને સંપૂર્ણ શક્તિ અને જે છે સંપૂર્ણ જે સામર્થ્ય હોય છે અને સંપૂર્ણ ત્યાગ. તો આ જે 6 ચીજ હોય છે એ જયારે હોય છે તો એને ભગવાન કહેવાય છે. સેકન્ડ જસ્ટ યા. તો આ 6 ચીજ હોય અગર સંપૂર્ણ રીતે એકદમ પૂરી રીતે જે હોય છે તો ત્યારે ભગવાન કહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ 6 ઐશ્વર્ય છે કે સંપૂર્ણ સામર્થ્ય છે, સંપૂર્ણ સમૃદ્ધિ છે, સંપૂર્ણ જ્ઞાન છે, સુંદરતા છે, ખ્યાતિ છે અને ત્યાગ છે. તો હવે આપણે આ જોઈએ 10મા અધ્યાયમાં આપણે શું જોવાના છે. તો વિભૂતિઓ શું છે? તો આપણે 7થના ચેપ્ટર્સમાં આપણે બધા ભગવાનની શક્તિઓ જોઈ હતી. ભગવાનની શું એનર્જીસ હતી, પરાશક્તિ, અપરાશક્તિ, અંતરંગ શક્તિ, બાહ્યરંગ શક્તિ. તો હવે આપણે અહીંયા જોશું એમની વિભૂતિઓ. તો અહીંયા 10ના અધ્યાયમાં પહેલા ને 7મા શ્લોકમાં આવશે કે કૃષ્ણ અજાણ છે અને બધાના સ્તોત્ર છે. હવે અહીંયા ચતુશ્લોકી ગીતા આવે છે 10મા અધ્યાયમાં. તો ચતુશ્લોકી ગીતા કયા કયા શ્લોકમાં આવે છે? જયારે આપણે કોઈને કહીએ કે તમે ભગવદ ગીતા વાંચો, કોઈના પાસે ટાઈમ ન હોય, કોઈને
મૂડ ન હોય તો આપણે કહીએ કે તમે સેકન્ડ ચેપ્ટર તો હજી વાંચી લો, કે બીજા અધ્યાયમાં શું છે આખો ગીતાનો સાર છે. અને 9મા અધ્યાયમાં પણ આપણને ગીતા ભક્તિ સમજાય છે ભગવાનની, કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરી શકીએ છીએ. તો એ ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું હતું. જે સૌથી રાજ વિદ્યા છે, વિદ્યાનો રાજા છે, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ગુહ્ય જ્ઞાન છે, અને સૌથી પરમ ગુહ્ય જ્ઞાન છે. અને આજના અધ્યાયમાં જે ચતુર્શ્લોકી ગીતા છે, આ 4 શ્લોક છે. એમ તો ગીતામાં 108 શ્લોક ઇમ્પોર્ટન્ટ છે, અને 108 કરતા પછી આ ચતુર્શ્લોક છે, જે 4 શ્લોક છે, એમાં આખી ગીતાનું આપણને એસેન્સ આવી જાય છે, કે ગીતાનું શું છે મહત્વ છે, શું ગીતાનો જે પર્પસ છે એ જે છે એ 4 શ્લોકમાં આવી જાય છે. એ છે 10.8 થી 10 ચેપ્ટરના જે 8મો શ્લોકથી 11મા શ્લોકમાં. તો આ 4 શ્લોક છે એને ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. તો હવે કેવી રીતે યાદ રાખવાના કે ચતુર્શ્લોકી ગીતા ક્યાં આવે છે? તો આપણે જોઈએ છે તો 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે ગીતાના. પછી 108 માળામાં મણકા હોય છે. આપણે એક માળા કરીએ છીએ તો 108 વાર આપણે મહામંત્રનો જાપ કરે છે. તો એવી રીતે 10.8 એટલે 108 થઈ ગયા 10.8 10.8. તો એવી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ કે ચતુર્શ્લોકી ગીતા ક્યાં આવે છે તો 10.8 થી 11મા શ્લોકમાં. તો ત્યાં શું આવે છે? શુદ્ધ ભક્તિ ભાગવત ગીતામાં નો સાર. તો શુદ્ધ ભક્તિ જે દર્શાવે છે એ આ 4 શ્લોકમાં આવી જાય છે. અને પછી અર્જુન કૃષ્ણને સર્વોચ્ચ પદ સ્વીકારે છે. જ્યારે બધું જ્ઞાન લઈ લે છે ત્યારે અલ્ટિમેટલી 12 થી 18મા શ્લોકમાં અર્જુન સ્વીકારે છે કે ભગવાન પુરુષોત્તમ છે, એ જ ભગવાન છે, અને એનું બધું આખું વર્ણન કરે છે, કેવી રીતે સ્વીકારે છે, કેવી રીતે એમની સ્તુતિ કરે છે. પછી 19 થી 42nd શ્લોકમાં આવે છે કૃષ્ણ તેમની વિભૂતિઓનું વર્ણન કરે છે, કે આપણે ભગવાન કૃષ્ણને કેવી રીતે યાદ કરી શકીએ. તો આખા એમના વિભૂતિઓનું વર્ણન કરે છે. તો હવે આપણે આગળ વધીએ. તો જેને પણ અનુવાદ લેવાય પ્લીઝ હેન્ડ રેઝ કરી રાખજો. સો દેટ 10.1 શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાનાય વક્ષ્યામિ હિતકામ્યયા. યસ, સુલોચના માતાજી. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હે પરાક્રમી અર્જુન, ફરી સાંભળ, કારણ કે તમે મારા પ્રિય મિત્ર છો. તમારા લાભ માટે હું તમારી સાથે આગળ વાત કરીશ. જે મેં પહેલાથી સમજાવ્યું છે તેના કરતા વધુ સારું જ્ઞાન આપીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે શૃણુ મેં પાછું કહે છે કે હવે તું સાંભળ, કે જે પણ મેં હવે બધું જ્ઞાન આપી લીધું છે આનાથી શ્રેષ્ઠ જ્ઞાન હવે ભગવાન આપશે. નથી પરમ ગુહ્ય પરમમ વચઃ, કે હવે તેનાથી પરમ હું તને જ્ઞાન આપીશ, અને એ સાંભળીને તને આગળ બધું સમજાઈ જશે. એટલે જે બધું એમને એક્સપ્લેન કર્યું છે એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ હવે નોલેજ આપશે, જેનાથી એને લાંબા ગાળનો ફાયદો થશે. જે કે છે ને શ્રેય શું છે, તો અહીંયા કહે છે કે આ તને બેનિફિશિયલ રહેશે, તારામાં ફાયદામાં રહેશે આગળ જતા. તો હવે શું છે બધું જ્ઞાન આપણે જોયા. તો અહીંયા હવે ભગવાન કહે છે કે ન મે વિદુસુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિનામ ચ સર્વશઃ. હરે કૃષ્ણ. યસ માતાજી. યસ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો માતાજી. અનમ્યુટ કરજો માતાજી. મ્યુટ થઈ છે. હરે કૃષ્ણ. ન તો દેવતાઓના યજમાનો કે મહાન ઋષિઓ મારી ઉત્પત્તિ અથવા ઈશ્વરને જાણતા નથી, કારણ કે દરેક રીતે હું દેવતાઓ અને ઋષિઓનો સ્તોત્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે દેવતાના જે હોસ્ટ છે, કે દેવતાઓનો પણ જે યજમાન છે, એ લોકો પણ ભગવાનને જાણી નથી શકતા. નથી જે મહાન ઋષિઓ છે એ લોકો પણ ભગવાનના ઐશ્વર્યને જાણી નથી શકતા, કે ભગવાન બધાના સ્તોત્ર છે. જે સોર્સ છે એ ભગવાન જ છે, બધા દેવી દેવતાઓના, બધા ઋષિ મુનિઓના. તો એ લોકો બધા ભગવાનની પણ આ બધી વિભૂતિઓને જાણી નથી શકતા. તો કોણ જાણી શકે છે? તો જે ભગવાનની ભક્તિ કરે છે, શુદ્ધ ભક્તિ કરે છે, એ ભક્તોને જ ભગવાનનું જ્ઞાન મળે છે. પણ બધા દેવી દેવતાઓને પણ મહા ઋષિઓને પણ ભગવાનનું આ વિભૂતિઓનું જ્ઞાત નથી. અહીંયા ભગવાન એ કહે છે કે એમને સમજી શકતા નથી.
તો અહીંયા ભગવાન અર્જુનને બધું જ્ઞાન આપે છે, કેમ કારણ કે એમનો પરમ ભક્ત છે અને એનો મિત્ર છે. એટલે ભગવાન જયારે ભક્તિ કરે છે, આપણે શુદ્ધ ભક્તિ કરે છે, પ્રેમ ભાવથી ભક્તિ કરે છે, તો ભગવાન આપણને સમજાય છે, આપણને ભગવાનની વિભૂતિઓ સમજાય છે. તો એ 10.3 યો મામજમનાદિં ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમૂઢ સમર્થ્યેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જે મને અજન્મ તરીકે, અનાદિ તરીકે, સર્વ જગતનો સર્વોપરી સ્વામી તરીકે જાણે છે, તે જ મનુષ્યમાં અસ્પષ્ટ બધા પાપોથી મુક્ત થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન જ કહે છે કે હું અહીંયા ભગવાન કહે છે અજમ અનાદિમ, કે હું અજન્મ છું. તો જે એવી રીતે જાણે છે કે હું અજન્મ છું અને હું અનાદિ છું અને બધા લોકોનો મહેશ્વર છું, ત્યારે જે ભગવાન પેલા કીધું હતું ને સર્વ લોક મહેશ્વરમ, તો જ્યારે એ જાણી લે છે, જે વ્યક્તિ જાણી લે છે, જે મનુષ્ય જાણી લે છે કે ભગવાન અજન્મ છે, અનાદિમ છે અને સર્વ લોકના મહેશ્વર છે, સ્વીકારી લે છે, તો ભગવાન અહીંયા કહે છે કે એ બધા જે આ મોહ માયાથી એ મુક્ત થાય છે. અહીંયા અસમૂઢ, તો પેલા ભગવાને શું કીધું કે જે લોકોને લાગે છે કે ભગવાન એક અવ્યક્ત હતા અને પછી વ્યક્તિનો રૂપ ધારણ કરીને ધરતી પર આવે છે, તો એને ભગવાન શું કહે છે મૂળ હકે છે. અને અહીંયા શું કહે છે ભગવાન, પણ જે લોકો જાણી લે છે કે ભગવાન અજન્મ છે, અનાદિમ છે અને બધા લોકના મહેશ્વર છે અને બધા દેવી દેવતાઓના પણ મહેશ્વર છે, તો એમને અહીંયા કહે છે કે અસમૂઢ, કે એ બધા આમાંથી મુક્ત થાય છે, દ્વંદ્વોમાંથી મુક્ત થાય છે, બ્રહ્મણ જે છે ભ્રમિત હોય છે એનાથી મુક્ત થાય છે અને સર્વ પાપથી પણ એ લોકો મુક્ત થાય છે. આ જે મૃત્યુલોકના જે આ બધા પાપ છે એનાથી પણ એ મુક્ત થાય છે એવા મનુષ્ય. જ્યારે ભગવાન જ્યારે બધા સમજી લે છે કે ભગવાન કૃષ્ણ ભગવાન સર્વોપી સ્વામી છે. પછી અહીંયા 10.425 બુદ્ધિર્જ્ઞાનમ સમૂહ ક્ષમા સત્યમ દમ ક્ષમાઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચાભયમેવ ચ અહિંસા સમતા તુષ્ટિસ્તપોદાનમ યશો યશઃ ભવન્તિ ભાવા ભૂતાનાં મત્ત એવ પૃથક વિધાઃ. યસ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બુદ્ધિ, જ્ઞાન, શંકા અને ભ્રાંતિથી મુક્તિ, સત્યતા, ઇન્દ્રિયો પર નિયંત્રણ, મન પર નિયંત્રણ, સુખ અને દુઃખ, જન્મ મૃત્યુ, ભય, નિર્ભયતા, અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને બદનામી, જીવનના બધા વિવિધ ગુણો એકલા મારા દ્વારા જ ઉત્પન્ન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાને બધી આ જે ક્વોલિટીઝ આપી છે, કે જે બુદ્ધિ છે, જ્ઞાન છે, પછી આ બધા શંકાઓથી જયારે મુક્ત થાય છે, ભ્રમથી મુક્ત થાય છે, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો પર નિયંત્રણ, કાબુ, મન પર આપણું નિયંત્રણ, અને પછી સુખ અને દુઃખ, આ જન્મ મૃત્યુ, ભય, નિર્ભયતા, આ બધી જે ક્વોલિટીઝ અહીંયા લખી છે, આ બધી ભગવાનના દ્વારા જ આવેલી છે, એમને જ ઉત્પન્ન કરી છે આ બધી ચીજો. પછી અહીંયા મહર્ષય સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા મદ્ભાવ માનસા જાતા યેષામ લોક ઇમા પ્રજાઃ. હરે કૃષ્ણ. 7 મહાન ઋષિઓ અને તેમની પહેલા અન્ય 4 મહાન ઋષિઓ અને મનુઓ, માનવ જાતના પૂર્વજો મારાથી આવે છે, મારા મનમાંથી જન્મે છે અને વિવિધ ગ્રહોની વસ્તી ધરાવતા તમામ જીવો તેમની પાસેથી ઉતરી આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જે ડાર્વિન્સ થિયરીથી જે આપણે સ્કૂલમાં ભણ્યા હતા, હિસ્ટ્રીમાં ભણ્યા હતા, કે આપણે તો વાનરોમાંથી આવ્યા છે. ડાર્વિન્સની થિયરી એ હતી કે આપણે એપ્સ જે છે, જે વાનર છે, એમાંથી આપણે આવ્યા છે. પણ અહીંયા આપણા શાસ્ત્રો વાંચતા નથી કોઈ, તો શાસ્ત્રમાં શું લખ્યું છે, ભગવાન અહીંયા જ પોતે કહે છે કે આપણે જે જનઈમાં છે, જે જીવ આવ્યો છે, ક્યાંથી આવ્યો છે, તો આ મહર્ષિઓ, સપ્ત મહારિષિઓ છે, અને પછી જે 4 મનુઓ છે, સોરી 4 મુનિઓ છે, અને પછી મનુઓ 14 મનુઓ છે. તો એ બધા મનુ કોણ છે? તો માનવ જાતિના માનવ જાતિ એમાંથી આવે છે, એમાંથી જન્મે છે. તો અહીંયા ભગવાન પોતે જ કહે છે કે આ બધા આપણા એન્સેસ્ટર્સ છે, કે જ્યાંથી આ બધા મનુષ્યનું જીવન આવે છે, તમામ જીવોનો તે અહીંયાથી ઉતરે છે, એમના પાસેથી ઉતરી આવે છે. તો અહીંયા ભગવાન પોતે આ 10.6 કહે છે. તો પણ આપણા જે હિસ્ટ્રીની બુક્સ છે, જે બધી છે, એ ડાર્વિનની ફિલોસોફી, ડાર્વિનની થિયરીમાં વિશ્વાસ કરે છે. પણ અહીંયા શાસ્ત્રમાં પોતે ભગવાન કહે છે આપણને કે આપણે ક્યાંથી આવ્યા છે, આપણું સોર્સ ક્યાંથી છે.
તો અહીંયા હવે આ 7 ઋષિ કોણ છે? તો આપણું જે પણ તમે ગોત્ર, જે સનાતન ધર્મમાં જે વિશ્વાસ કરતા હોય છે તે લોકો જે ગોત્રમાં માને છે, તો ગોત્ર જે આપણા આવ્યા છે આ 7 ઋષિઓમાંથી જ આપણું ગોત્ર હોય છે. તો કયા છે? કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમાદગ્નિ અને ભરદ્વાજ. આ 7 ઋષિઓ છે અને 4 કુમારો છે. તો 4 કુમાર કયા છે? સનક કુમાર, સનાતન કુમાર, સાનંદ કુમાર અને સનત કુમાર. સનક અને સનત. તો આ 4 કુમારો છે અને 14 મનુઓ છે, જે માનવ જાતિનું સ્ટાર્ટ થાય છે જ્યાંથી. તો અહીંયા આપણું આખું કોઈ પણ આપણને કે આપણે વાનરમાંથી આવ્યા છે, તો આપણે કે તમે લોકો આવ્યા છો વાનરોમાંથી, પણ અમે તો અહીંયાથી આવ્યા છે. આ આપણા સ્તોત્ર છે, સોર્સ છે. પછી 10.7 એતામ વિભૂતિમ યોગૈ ચ મમ યો વેતિ તત્વતઃ સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત સંશયઃ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જે મારી આ ઐશ્વર્ય અને રહસ્યમય શક્તિની હકીકતમાં પ્રતીતિ કરે છે તે નિરંતર ભક્તિ સેવામાં વ્યસ્ત રહે છે. આમાં કોઈ શંકા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે ભગવાનની ઐશ્વર્ય જે છે અને જે રહસ્ય શક્તિની જે એક્સેપ્ટ કરે છે અને કન્વિન્સ હોય છે અને એવી રીતે અનન્ય ભક્તિ કરે છે. અહીંયા અનન્ય એટલે સૌ વિકલ્પીના એટલે કોઈ વિકલ્પ નથી, ખાલી ભગવાનની ભક્તિ. કાંઈ બેનિફિટ માટે આપણે ભક્તિ નથી કરતા કે આપણને કાંઈક ઐશ્વર્ય મળશે, કે આપણને મુક્તિ મળશે, કે આપણને કાંઈક મોટું ઘર મળશે, કે એના સવિકલ્પીના એટલે એકદમ અનન્ય ભાવે જયારે આપણે ભક્તિ કરે છે. બીજું કોઈ જ નથી. આપણું જીવનનું લક્ષ્ય જ છે એ શું છે? ભક્તિ છે. એ વિચારીને જયારે ભક્તિમાં પીરવાઈ જાય છે, તો અહીંયા ભગવાન કહે છે કે એને કોઈ શંકા નથી હોતી અને એ એવી રીતે જ ભક્તિ કરે છે અને એની બધી ભગવાનની વિભૂતિઓને એ જાણી લે છે અને કન્વિન્સ છે કે ભગવાનની આ બધી વિભૂતિઓ છે. નહીં તો બીજા બધા આજકાલના બધા લોકો અલગ અલગ ભગવાનને પૂજા કરે છે. કોઈ સાઈ બાબાની પૂજા કરે છે, કોઈ કુલદેવીની પૂજા કરે છે, કોઈ જુદા જુદા ભગવાનોની પૂજા કરે છે, ગણેશની પૂજા કરે છે કે તમને બરકત મળશે, તમે ગણેશની પૂજા કરશો તો, લક્ષ્મીની પૂજા કરશો તો આ મળશે, આ વરદાન મળશે. તો એ બધી ભૌતિક જગતની આપણી ટેમ્પરરી જે ગિફ્ટ છે એના માટે આપણે ભગવાનની પૂજા કરે છે, અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે, પણ એમાંથી આપણને મુક્તિ મળતી નથી. આપણે વારંવાર પાછું ઈચ્છાઓના લીધે આપણે બીજો જન્મ લે છે, આપણે કર્મના બંધનમાં ફસાયેલા હોય છે. પણ અહીંયા ભગવાન એ જ કહે છે કે જે મને જ બધું સર્વોચ્ચ માને છે અને મારી વિભૂતિને જાણી લે છે, કે મારી આ બધી યોગમ ઐશ્વર્યમ, જે આપણે ગઈકાલના ચેપ્ટરમાં પણ યોગમ ઐશ્વર્યમ એ જાણી લે છે, તો ત્યારે આપણે એકદમ અવિકલ્પીને ભક્તિ કરી શકીએ છીએ. અને ભક્તિ કરવાનું એટલે કૃષ્ણ ભક્તિ કરવાનું એટલે માંગવાનું નથી. કૃષ્ણ ભક્તિ એટલે એવો ભગવાનને આપણે પ્રેમ કરે, કે ભગવાનને આપણે બધું આદર સન્માનથી ભક્તિ કરે, એને ભક્તિ કહેવાય છે. કે કૃષ્ણની જ પ્લેઝર માટે આપણે કરીએ એને ભક્તિ કહેવાય છે, કે આપણા માટે પ્લેઝર માટે નહીં, તો એને ભક્તિ નથી કહેવાતું. તો બીજાને જે કૃષ્ણનો ભક્ત છે એ બીજાને પણ પ્રેમ કરે છે અને બીજાને પણ ઉદ્ધાર કરે છે, બીજાને પણ કૃષ્ણ ભક્તિમાં આગળ વધારે છે. હવે બીજા જે આપણે દેવી દેવતાને પૂજા કરે છે એમાં આપણે બીજાને ભક્તિમાં નથી આવતા. આપણે ખાલી પોતા માટે આપણે ભક્તિ કરી રહ્યા હોય છે. જેમ ગણેશજીને ગણેશ ચતુર્થી ગઈ હતી 2 મહિના પહેલા, તો ત્યારે શું હતું? મોટા મોટા પંડાલો બનાવે છે, ડીજે વાળું મ્યુઝિક લગાડે છે, એવી રીતે ફિલ્મી ગીતો લગાડે છે, વિસર્જન થાય ફિલ્મી ગીતો લગાડે છે, લોકો દારૂ પીએ છે, પંડાલ બાંધતા બાંધતા પણ દારૂ પીએ છે. તો એવી પ્રવૃત્તિનું આ ભક્તિ હોય છે લોકોની. તો એમાં કાંઈ કોઈનો ઉદ્ધાર નથી થતો, આત્માનો ઉદ્ધાર નથી થતો, એમાં તમે કાંઈ મુક્તિના માર્ગમાં નથી જઈ રહ્યા. અને જે બધા આરતીઓ પણ ગાય છે, બધી ડિજિટલ આરતીઓ હોય છે, રેકોર્ડેડ આરતીઓ ગાય છે, જે બધા બોલિવૂડ સિંગરે ગાધેલી હોય છે, એ લોકો પણ પૈસા લીધા હોય છે બધા આરતી ગાવા માટે ને રેકોર્ડ કરવા માટે. તો એમાંથી બધાના એકબીજાના કર્મ જ લાગે છે, એમાંથી કાંઈ આપણે મુક્ત નથી થતા. અને તમે ઇસ્કોનની જોશો તો ઇસ્કોનમાં પણ કોઈ પણ મંદિરમાં આવી રીતે રેકોર્ડેડ આરતી નથી વાગતી. બધા હમણાં હું માયાપુર ગઈ હતી, તમે આરતી જોતા હતા તો એકદમ બધા ભક્તો જ પોતે ગાય છે, એકદમ મૃદંગ વગાડે છે ને કરતાલ વગાડે છે. ની આખું જે વાઇબ્રેશન હોય છે અલગ જ હોય છે, એનું અલગ જ ફિલિંગ છે જ્યારે લોકો આરતી ગાય છે. બધી સવારના મંગલ આરતી પણ એવી રીતે જ હોય છે, શૃંગાર આરતી પણ એટલી જ ભવ્ય હોય છે. તો કોઈ દિવસ એ રેકોર્ડેડ આરતી નથી હોતી. ખાલી એક જયારે શૃંગાર આરતી થાય છે ત્યારે ગોવિંદ આદિ પુરુષોત્તમ હમ ભજામી યમુના માતાજી એ રેકોર્ડેડ કરેલી છે, એ એક ખાલી વાગે છે શૃંગાર આરતીમાં. પણ એ ભક્ત હોય છે ને એ
ભક્તિમાં એ ગાય છે અને શ્રીવાળા પ્રભુપાદને બહુ એ આરતી ગઈ હતી એટલે એ જ વગાડે છે શ્રીંગાર આરતીના ટાઈમે. બાકી તો બધા ભક્તો જ ગાય છે અને એકદમ જે કીર્તન કરે છે એ જોવા જેવું હોય છે. તમે યુટ્યુબ વિડીયોઝમાં પણ જોઈ શકો છો કેવી આરતી હોય છે. તો એને એકચ્યુઅલી ભક્તિ કહેવાય છે. પણ આ બીજું બધું શોષા થાય છે. હવે બધા મોટા મોટા પંડાલો બનાવે છે, એકલા ડોનેશન લે છે. હવે ડોનેશનના પૈસાનું શું થાય છે એ આપણને ખબર નથી. તો હવે હા, તો હવે અહીંયા કહે છે કે હા, કે આપણે અગર જો માળા કરીએ છીએ, હવે કલયુગનો તો યજ્ઞ છે માળા કરવાનો. હવે આપણને ખબર છે કૃષ્ણનો જે મહામંત્રનો જાપ છે હરે કૃષ્ણનો, તો એ જ આપણે કરવાનો છે. તો પછી આપણે ભગવાનની વિભૂતિઓ જાણીને શું મતલબ છે? તો તમારા હિસાબથી શું લાગે છે કે આપણે કેમ જાણવું જોઈએ કૃષ્ણ ભગવાનની વિભૂતિઓને? અગર માળા જે એક રસ્તો છે મુક્તિનો, તો પછી કૃષ્ણ ભગવાનની વિભૂતિ જાણીને શું કરવું છે? તમારી હિસાબથી શું લાગે છે કેમ જાણવું જોઈએ આપણને કૃષ્ણ ભગવાનની મહિમા? કોઈ પણ તમે આન્સર આપી શકો, કઈ પણ આન્સર આપી શકો. એમાં કઈ રોંગ રાઈટ આન્સર નથી. તમારા હિસાબે તમને શું લાગે છે કે આપણે કેમ જાણવું જોઈએ ભગવાનને? ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને કહી શકો છો. ચલો આગળ જોઈએ. તો આપણે અહીંયા જોઈએ 7મા શ્લોકમાં એતામ વિભૂતિમ યોગૈ ચ મમ યો વેતિ. અચ્છા સોરી, યાદ થઈ ગયું છે. હવે આપણે ચતુર્શ્લોકી ગીતામાં આન્સર આવશે કેમ આપણે જાણવું જોઈએ ભગવાનને. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમાન્વિતાઃ. તો અહીંયા આપણું ચતુર્શ્લોકી ગીતા હવે શરૂ થાય છે. યસ, અનુવાદ લેવો છે. હરે કૃષ્ણ મંજુલા માતાજી, પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, તો અહીંયા ભગવાન શું કહે છે કે હું તમામ આધ્યાત્મિક અને ભૌતિક જગતનો સ્તોત્ર છું. તો બધું જે આધ્યાત્મિક ને ભૌતિક જગત ક્યાંથી બને છે? તો એ ભગવાન જ એમનું સોર્સ છે. પછી બધું મારામાંથી નીકળે છે. તો અહીંયા આપણને દેખે છે કૃષ્ણ ભગવાન તો એમના ગોલક વૃંદાવનમાં છે, પણ એમની જે એનર્જી છે ત્યાંથી બધું, ત્યાંથી મહાવિષ્ણુ પ્રકટ થાય છે અને મહાવિષ્ણુથી આવે છે ગર્ભદોક્ષાય વિષ્ણુ. જ્યારે શ્વાસ છોડે છે તો બ્રહ્માંડો અને બ્રહ્માંડોના ઉત્પન્ન થાય છે. એમાં આવે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને ગર્ભોદક્ષાય વિષ્ણુ પ્રકૃતિને એક નજરે જોયે છે અને આખી પ્રકૃતિ બને છે. અને ત્યાં સોરી, ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીથી આવે છે બ્રહ્માજી, અને પછી આપણા બધા આપણે બીજ આવે છે. તે બધા જીવ જંતુમાં કોણ હોય છે? તો એ ક્ષીરોદક્ષાય વિષ્ણુ હોય છે, પરમાત્માની જેમ વસે છે. તો બધું ક્યાંથી આવે છે? કૃષ્ણ ભગવાનથી આવે છે. અને પછી અહીંયા કે છે બધું, અને જ્ઞાની જેઓ અને સંપૂર્ણ રીતે જાણે છે તેઓ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે. તો આપણે કેમ બધી વિભૂતિઓ ભગવાનની જાણવી જોઈએ, કે એમની મહિમા જાણવી જોઈએ? જ્યાં સુધી આપણે ભગવાનની મહિમા જ નહીં જાણે, કે એમની વિભૂતિઓ નહીં જાણે, તો આપણે શરણાગત કેવી રીતે થશું? આપણને શ્રદ્ધા ભાવ ક્યાંથી આવશે? આપણે ભગવાનના શરણે કેવી રીતે આવશું? આપણે એવું કઈ ફેથ જ નહીં થાય કે આપણે પછી એવી રીતે સરેન્ડર પણ નહીં કરી શકીએ ભગવાનના. તો આપણને ભગવાનની મહિમા જાણવાની બહુ જરૂરી છે. તો જ આપણને એક શ્રદ્ધા ભાવ આવશે, આપણે ભક્તિનો ભાવ આવશે, અને આપણે ભગવાનની શરણાગતે જાશું અને આપણે ભગવાનની ભક્તિ કરી શકશું. ખાલી હરે કૃષ્ણના મહામંત્રનો જાપ કરશું ને આપણને ખબર જ નથી કે આપણે કેમ કરી રહ્યા છે, કેમ આ નામ જાપ કરી છે. પછી 2-3 વાર કરશું પછી આપણને લાગશે આ કેમ કરી રહ્યા છે, એમ કરીને આપણે ભૂલી જશું, મૂકી દઈશું એક બાજુ. પણ જયારે આપણને ભગવાનની ભક્તિ, ભગવાનની મહિમા ખબર છે કે ભગવાન કોણ છે, આખા સૃષ્ટિના પાલનહાર છે, બધું એમનાથી જ આવે છે, બધા દેવી દેવતાઓ. જયારે ભગવાન, બધા પુરાણો પણ, મહાઉપનિષદમાં પણ લખ્યું છે કે એના જયારે સૃષ્ટિનું નિર્માણ પણ નહોતું થતું ત્યારે ના સૂર્ય હતા, ના ચંદ્ર હતા, ના શિવજી હતા, ના બ્રહ્માજી હતા. ત્યારે ફક્ત નારાયણ હતા. એ નારાયણ ઉપનિષદમાં પણ લખ્યું છે, મહાઉપનિષદમાં પણ લખ્યું છે કે પેલાના અગ્નિ હતું, કે કાંઈ વાયુ પણ નહોતું, કે સૂર્ય, ચંદ્ર, કે શિવજી, કે બ્રહ્માજી કોઈ પણ નહોતું. ત્યારે ખાલી નારાયણ હતા. અને નારાયણ પણ કોણ છે? જે દેવકીના પુત્ર આવ્યા છે એ સ્વયં નારાયણ છે. જે કૃષ્ણ છે એ જ નારાયણ છે. તો નારાયણ અને કૃષ્ણમાં પણ ફરક નથી. તો કૃષ્ણમાંથી જ નારાયણ આવે છે. અને ઓરિજિનલ જેમ બ્રહ્માજીએ કીધું હતું બ્રહ્મ સંહિતામાં પણ, કે ઈશ્વર પરમા કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિનાદિર ગોવિંદમ. તો અનાદિર આદિર ગોવિંદમ કોણ છે? તો એ કૃષ્ણ જ ભગવાન છે. જે સૌથી આદિ છે, સૌથી પહેલા પુરુષ કોણ છે? એ કૃષ્ણ ભગવાન જ છે. તો એમાંથી જ બધું આવી રહ્યું છે.
તો એ જ્યારે જાણી લે છે એવા વ્યક્તિ, તો એ ભગવાનને હૃદયપૂર્વક એમની ભક્તિ કરે છે, એકદમ ફૂલ ડેડિકેશનથી એમની ભક્તિ કરે છે અને ભગવાનમાં પીરવાઈ જાય છે. અને હા, સોરી, જસ્ટ તો એટલે જ્યાં સુધી આપણને પણ મહિમા નહીં ખબર પડે તો આપણને પણ એ ભક્તિનો ભાવ કે શ્રદ્ધા ભાવ આવશે નહીં. પછી અહીંયા મચ્ચિત્ત મદ્ગતા પ્રાણ બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. કોને લેવો છે અનુવાદ? હરે કૃષ્ણ. મંજુલા માતાજી, પ્રભુજી, હરે કૃષ્ણ. Yes, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મારા શુદ્ધ ભક્તોના વિચારો મારામાં વાસ કરે છે. તેમનું જીવન મારી સેવામાં સંપૂર્ણ સમર્પિત હોય છે અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન આપતા અને મારા વિશે વાતચીત કરવાથી ખૂબ જ સંતોષ અને આનંદ મેળવે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે શુદ્ધ ભક્તો હોય છે ભગવાનના, એ હંમેશા ભગવાનનું ચિંતન કરે છે. 24 કલાક એ લોકોનું ભગવાનનું જ ધ્યાન હોય છે કે ભગવાનને શું જમાડવાનું છે, ભગવાનને ક્યારે સુવડાવવાનું છે, ભગવાનની આરતી શું કરવાની છે, ક્યારે કરવાની છે, કેવી રીતે કરવાની છે, શું આજે શ્રૃંગાર કરવાના છે. તો બધું એમના ભગવાનની જ લીલાઓ જ ગાતા હોય છે. બધા ભક્તો સાથે પણ ભગવાનની જ લીલા ડિસ્કસ કરે છે. લોકોને બીજી કોઈ વાત નથી કરવી, ખાલી ભગવાનની ભક્તિની જ વાતો કરે છે, એમની લીલાઓનું વર્ણન કરે છે. જે પણ કોઈને જ્ઞાન આપવું હોય તો ભગવાનનું જ્ઞાન આપે છે, બીજા લોકોને જ્ઞાન આપે છે, બીજા લોકોનો ઉદ્ધાર કરે છે. તો એ બધા શુદ્ધ ભક્તો કહેવાય છે. જેમ પ્રભુપાદે વેસ્ટર્ન કન્ટ્રીમાં જઈને, અમેરિકામાં જઈને જે લોકોને ભક્તિ શું છે, ભગવાન શું છે, કોઈ ખબર નથી. બધા નશામાં ધૂત હતા, દારૂ પીતા હતા, નોનવેજ ખાતા હતા, એવા બધા તમો ગુણમાં હતા. એવા લોકોને ભગવાન શ્રીલા પ્રભુપાદે એકદમ સત્વ ગુણમાં લાવ્યા, શુદ્ધ સત્વમાં લાવ્યા કે સવારના 4:30 વાગ્યામાં મંગલ આરતી કરે છે, તિલક માળા, કંઠી માળા પહેરે છે, માળા કરવા જાપ માળા કરે છે, કાંદા લસણ સિગરેટ દારૂ ને નશો તો છોડી દીધો, કાંદા લસણ ચાય કોફીની પણ જે હોય એ પણ છોડી દીધો, એકદમ સાત્વિક ભોજન કરે છે, પ્રસાદ ગ્રહણ કરે છે, ભોગ બનાવે છે. તો એવા એકદમ ટ્રાન્સફોર્મ કરી નાખે છે. કોણ કરી શકે છે? એવા જે શુદ્ધ ભક્તો હોય છે ભગવાનના, એ જ ભગવાનની ભક્તિ આપી શકે છે બીજા લોકોને અને બીજા લોકોનો ઉદ્ધાર કરી શકે છે. તો ભગવાન એ શુદ્ધ ભક્તનું અહીંયા વર્ણન આપે છે કે કેવા હોય છે એમના ભક્તો. અને એ લોકો જે કરે છે એ લોકોને એકદમ આનંદ હોય છે. એ લોકો પોતાના સ્વાર્થ માટે કાંઈ નથી કરતા કે ભક્તિ કરવાથી કોને શું સ્વાર્થ છે. તો ભગવાનની ભક્તિ કરવા માટે આપણો સ્વાર્થ નથી. આપણે ભગવાનની ભક્તિ પ્રેમ ભાવ માટે કરે છે, ભગવાનને પ્રસન્ન કરવા માટે કરે છે. તો એ લોકો ઓટોમેટિકલી આનંદિત હોય છે. કેમ? કારણ કે આત્માનો ખોરાક જ ઈચ્છે કે ભગવાનની ભક્તિ કરવાનું. જેમ આપણે ગઈકાલના ચેપ્ટરમાં જોયું કે આપણું શું પર્પઝ છે, આપણે શું છે, તો આપણે તો ભગવાનના દાસ જ છે, સનાતન દાસ છે. આપણો આત્માનો નેચર જ એ છે કે આપણે ભગવાનના દાસ છે, આપણે ભગવાનના અંશ છે. તો અગર આપણે ભગવાનની ભક્તિ કરશું તો આપણને જ આનંદ મળવાનો છે. તો અહીંયા આપણે જોઈએ છે પ્રભુપાદનો આ ફોટો છે, જ્યારે યુએસમાં હતા તો આવી રીતે કીર્તન કરતા તો કેટલા આનંદિત થતા હતા. એકદમ 70 યર્સની એજ, પ્લસ એમને 2 હાર્ટ એટેક આવી ગયા હતા ઓલરેડી. એક સેકન્ડ, હરે કૃષ્ણ, સોરી. અને તો પણ એ યુએસમાં જઈને જ્યારે આવી રીતે કીર્તન કરતા હતા તો એકદમ જપ મારતા હતા કીર્તન કરતા કરતા. પણ એમના ભક્તને ટેન્શન આવી જતું હતું કે ક્યાં પ્રભુપાદ એટલા એજડ છે, એટલા ઓલ્ડ છે, ક્યાંક એમની તબિયત ના ખરાબ થઈ જાય. પણ પ્રભુપાદ તો એકદમ ભક્તિમાં એટલા લીન હતા તો એને કાંઈ ફરક નહોતો પડતો. અને એમના ભક્તો પણ એમને જોઈને એકદમ ઉત્સાહિત થતા હતા. અને તમે જોશો અહીંયા બધા એકદમ રાજી રેડ થઈને એકદમ કીર્તન કરી રહ્યા છે. હજી એક શુદ્ધ ભક્તનો હું એક્ઝામ્પલ આપીશ જે હમણાં છે, એ છે પ્રેમાનંદ સ્વામી મહારાજ. તમને ખબર હશે વૃંદાવનમાં છે. એમની બંને કિડની ફેલ છે અને કિડનીઝનું નામ રાખ્યું છે રાધા અને કૃષ્ણ. પણ એ જાય છે તો એ ચાલતા ચાલતા ડોક્ટર પાસે જાય છે, ડાયાલિસિસ કરવા માટે પણ જાય છે. તો એ ચાલતા ચાલતા જાય છે અને ડોક્ટર પણ એકદમ શોક છે કે તમારી બંને કિડનીઝ ફેલ છે, તમે ઊભા કેવી રીતે રહી શકો છો અને તમે એકદમ એટલા સ્વસ્થ કેવી રીતે છો? એ કેમ એટલા સ્વસ્થ છે? કારણ કે ભક્તિમાં એટલા સ્ટ્રોંગ છે. એમની હંમેશા રાધા કૃષ્ણની જ વાતો કરે છે. એ બીજા લોકોને પણ ભગવાનનું જ જ્ઞાન આપે છે અને એકદમ વૈરાગ્યની જેમ, એકદમ સંન્યાસીની જેમ રહે છે. એમને કોઈ આમ ભૌતિક જગતનું કે કાંઈ એ લોકોનું કાંઈ ઈચ્છા નથી હોતી, કાંઈ સ્વાર્થ નથી. તો એટલું એમની ભક્તિ એટલી સ્ટ્રોંગ છે કે એ 2 કિડની ફેલ હોવા છતાં એકદમ સ્વસ્થ છે, એકદમ જ્ઞાન આપી શકે છે અને ડાયાલિસિસ કરવા પણ જાય છે તો એ ઊભા જાય છે. તો ડોક્ટર્સ પણ એકદમ શોક છે કે કેવી રીતે એટલા સ્વસ્થ છે વિધાઉટ 2 કિડની, એટલે 2 કિડની ફેલ થયા છતાંય પણ. તો આ ભક્તિ છે, આને ભક્તિ કહેવાય છે કે અનન્ય ભક્તિ છે, જે સૌ વિકલ્પીના અવિકલ્પીના ભક્તિ કહેવાય છે અને જે પ્યોર ભક્તિ હોય છે. પછી 10.10 તેષામ સતત યુક્તાનામ ભજતા પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. યસ માતાજી, હરે કૃષ્ણ.
જેઓ નિરંતર પ્રેમથી મારી સેવા કરવા માટે સમર્પિત છે તેમને હું એવી જ સમજ આપું છું કે જેના દ્વારા તેઓ મારી પાસે આવી શકે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે મારું સતત યુક્તાનામ, તો અહીંયા કહે છે કે જે મારી સતત મને ભજે છે, કે મારી ભક્તિ કરે છે અને પ્રેમ ભાવથી અહીંયા લખ્યું છે કે પ્રેમ ભાવથી પ્રીતિપૂર્વકમ એટલે પ્રેમ ભાવથી ભક્તિ કરે છે, નિસ્વાર્થ ભાવે ભક્તિ કરે છે, તો તેમને ભગવાન જ અંદરથી એ જ્ઞાન આપે છે, એ બુદ્ધિ યોગ આપે છે કે જેના દ્વારા આપણે ભગવાન પાસે જઈ શકીએ છીએ. તો આપણે જયારે ભક્તિ કરીએ છીએ તો આપણે આપણો જે આધ્યાત્મિક જે રસ્તો છે, જે સ્પિરિચ્યુઅલ જર્ની છે, એમાં આપણે આગળ વધીએ છીએ. આપણે ભલે જેટલા ગોલ્ડ મેડલિસ્ટ હશું, કે રેન્ક હોલ્ડર હશું, કે આપણે એકદમ ટોપ પેડ ઓફિશિયલ હશું, કે આપણી પાસે ઘણો પૈસો હશે, તો પણ એ કઈ કામ નથી આવવાનું. અગર ભક્તિ જ નહીં તો એ કાંઈ કામ. પણ અગર ભક્તિ કરે છે તો ભગવાન આપણને અંદરથી એ જ્ઞાન આપે છે, બુદ્ધિ યોગ આપે છે કે આપણે આગળ કેવી રીતે વધી શકીએ. જયારે આપણે ભગવદ્ ગીતા સાંભળીએ છીએ, ભાગવતમ સાંભળીએ છીએ, તો એ આપણે ઓટોમેટિકલી આપણો એ રસ્તો ક્લિયર કરે છે. આપણે જયારે માળા કરીએ છીએ તો આપણને ભગવાન અંદરથી એક બુદ્ધિ યોગ આપે છે કે આપણે આગળ ભક્તિ વધારે કેવી રીતે પરફેક્ટ કરી શકીએ છીએ, આગળ વધી શકીએ છીએ, જ્યાંથી આપણને ભગવાનનો ધામ મળી શકે છે, કે ભગવાનને આપણને પાસે જઈ શકે છે. તો ભગવાન અહીંયા એ કહે છે, જેમ આપણે ગઈકાલના ચેપ્ટરમાં પણ જોયું હતું કે ભગવાન શું કહે છે કે જે મારો ભક્ત છે, તો જે એની પાસે નથી હું એની પૂર્તિ કરું છું, અને જે એની પાસે છે હું એનું રક્ષણ કરું છું. તો એ પૂર્તિ કેવી રીતે કરે છે? આવી રીતે બુદ્ધિ યોગ આપીને આપણી પૂર્તિ કરે છે. જે આપણને જોઈએ છે, જે જરૂરી છે આપણને જાણવાનું, તો એ ભગવાન આપણને ઓટોમેટિકલી આપે છે. તો જ્યારે તમને પણ ક્વેશ્ચન હશે, ત્યાં તમે શ્રદ્ધા ભાવથી જયારે ભગવદ્ ગીતા સાંભળો છો કે વાંચો છો, ને તમને કંઈક ક્વેશ્ચન આવે છે કે કંઈક ડાઉટ આવે છે, તો ઓટોમેટિકલી કોઈક તમારી પાસે એવો વિડીયો આવી જાય છે, કે એવું એક લેક્ચર આવી જાય છે, કે એવું એક ભગવદ્ ગીતાનો જ એક શ્લોકનો ભાવાર્થ તમને સામે આવી જશે, કે તમને આન્સર ઓટોમેટિકલી મળી જાય છે. જે અમે આ કોર્સ કરે છે એમાં ઘણા લોકોના એવા અમારા એક્સપિરિયન્સીસ છે કે જ્યારે અમને કંઈક ડાઉટ હોય છે તો ઓટોમેટિકલી મને કંઈક સામે એક લેક્ચર આવી જાય છે જેમાં એ આન્સર મારો મને મળી જાય છે. એવા ઘણા બધા એવા એક્સપિરિયન્સીસ તમને પણ થતા હશે કે જ્યારે તમે ભક્તિ કરો છો, ભગવદ્ ગીતા સાંભળો છો, ભગવદ્ ગીતા વાંચો છો, જ્યારે કોર્सेस કરો છો, તો એ ઓટોમેટિકલી ભગવાન તમને સામેથી બુદ્ધિ યોગ આપી દે છે કે તમારે જે પણ ડાઉટ્સ હોય છે એ ઓટોમેટિક ક્લિયર થાય છે અને ભક્તિમાં આપણે આગળ વધી શકીએ છીએ. પછી આવે છે આ ચતુશ્લોકીનો લાસ્ટ શ્લોક 10.11. તેષામેવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશ્યામ્યાત્મ ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તેમના પર વિશેષ દયા કરવા માટે હું તેમના હૃદયમાં રહીને જ્ઞાનના ઝળહળતા દીપથી અજ્ઞાનમાંથી જન્મેલા અંધકારનો નાશ કરું છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા ભગવાન કહે છે કે હું જે ભગવાનની કૃપા વગર આપણે ભક્તિ કરી શકવાના છે નહીં. ભગવાનની કૃપા હોવી જરૂરી છે. ગુરુની કૃપા મેન તો હોવી જરૂરી છે. ગુરુની કૃપા નહીં હોય તો ભગવાનની કૃપા પણ નહીં હોય. તો ગુરુ અને ભગવાનની કૃપાના લીધે ભગવાન એમના ભક્તના હૃદયમાં એવી રીતે વસે છે, કેવી રીતે જેમ દીપ જે છે આપણે જયારે જલાવે છે તો અંધકાર નાશ થાય છે, તો એવી રીતે જ્ઞાનનો દીપ જલાવીને જે આપણો અજ્ઞાનતાનો જે અંધકાર છે એ દૂર થાય છે. તો અહીંયા જે ચિત્ર આપ્યા છે કોણ છે અહીંયા, તો આ ભાગવતમનો સીન છે જ્યાં સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને ભાગવતમની કથા કરી રહ્યા છે, કારણ કે પરીક્ષિત મહારાજને શ્રાપ મળ્યો છે કે 7 દિવસમાં એમની મૃત્યુ થવાની છે. તો એ ક્યાં જાય છે? તો એમને મૃત્યુ માટે હવે તૈયાર થવા માટે કે હવે મૃત્યુ સમય મારે શું કરવું જોઈએ, એટલે એ જાય છે સુખદેવ ગોસ્વામી પાસે અને એમના શરણે જાય છે અને એમને પૂછે છે કે હવે મારે કેવી રીતે મૃત્યુ માટે તૈયાર થવું જોઈએ, કે કેવી રીતે પ્રિપેર થવું જોઈએ. તો ત્યારે ભાગવતમની કથા સાંભળાવે છે સુખદેવ ગોસ્વામી. પછી અહીંયા કપિલા મુનિ છે, તો એ એમના માતાને જ્ઞાન આપે છે ભગવાનનું. તો એ દેવાહૂતિ જે એમના માતા છે એમને એ જ્ઞાન આપે છે. અને અહીંયા છે દ્વાપર યુગનો છે સીન છે જ્યાં કૃષ્ણ ભગવાન ઉદ્ધવ જે એમના કઝિન હતા, ઉદ્ધવને એ ઉદ્ધવ ગીતા કહેવાય છે, એમને જ્ઞાન આપે છે, તેને ઉદ્ધવ ગીતા કહેવાય છે. તો એમના જયારે એન્ડના ટાઈમે ઉદ્ધવને એ ગીતા સંભળાવે છે, તો એમને જ્ઞાન આપે છે. તો આવી રીતે ભગવાન પોતે બધાના હૃદયમાં વસીને એમના ભક્તોને જ્ઞાન આપે છે અને એમનો અજ્ઞાનતા રીતે દૂર કરે છે જ્ઞાનથી.
પછી હવે 10.12 to 13 શ્લોક. અર્જુન ઉવાચ. હવે અહીંયા અર્જુન એક્સેપ્ટ કરશે ભગવાન કે ભગવાન જ પરમ પુરુષોત્તમ છે. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. યસ અર્જુન કહ્યું, તમે પરમાત્મા પરમધામ શુદ્ધ પરમ સત્ય છો. તમે શાશ્વત દિવ્ય મૂળ વ્યક્તિ અજાત મહાન છો. નારદ અસિત દેવલ અને વ્યાસ જેવા તમામ મહાન ઋષિઓ તમારા વિશેના આ સત્યની પુષ્ટિ કરે છે અને હવે તમે પોતે જ મને તે જાહેર કરી રહ્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. અહીંયા કહે છે કે હવે અર્જુન અહીંયા ડિક્લેર કરે છે કે તમે જ પરમાત્મા છો અને પરમ ધામ પણ તમે જ છો અને શુદ્ધ અને પરમ સત્ય. પરમ સત્ય શું છે? તો આપણે કાંઈ પણ સત્ય ખોજવા જશો તો પરમ સત્ય ભગવાન જ મળશે આપણને. પછી તમે શાશ્વત છો કે ભગવાનનું કાંઈ નાશ થવાનું નથી, એ શાશ્વત છે, એ કાયમ છે અને દિવ્ય અને મૂળ વ્યક્તિ. તો અહીંયા મીનિંગ છે મૂળ વ્યક્તિ છે. અહીંયા સ્પેસિફાઈ કર્યું છે કે ભગવાન એક વ્યક્તિ છે, નિરાકાર નથી, એમનો એક રૂપ છે, એમનો એક સ્વરૂપ છે અને એ મૂળ વ્યક્તિ છે, સૌથી પહેલા વ્યક્તિ છે. પછી અજાત છે અને મહાન છે. અને નારદ મુનિ, અસિત અને દેવલ, આ જે બધા મુનિઓ છે એ લોકો પણ એનું પ્રમાણ આપે છે. એ લોકો પણ કહે છે કે ભગવાન જ અસત્ય છે અને એની સત્યની પુષ્ટિ કરે છે. અને હવે અહીંયા અર્જુન કહે છે કે હવે તમે પણ મને આ જાહેર કરો છો, આ ડિક્લેર કરી રહ્યા છો. એટલે અહીંયા અર્જુન આપણી માટે કહે છે કે સ્વયં કૃષ્ણ ભગવાન જ સત્ય છે અને એ પોતે જ અર્જુનને જાહેર કરી રહ્યા છે. એટલે એ આપણી માટે છે કે જેને વિશ્વાસ નથી કે ભગવાન જેવી ચીજ હોય કે ભગવાન છે, કે જેને ડાઉટ હોય છે, તો એના માટે અહીંયા બધું આ ક્લેરિફિકેશન અર્જુન આપે છે આપણી માટે અને ડિક્લેર કરી રહ્યા છે કે બધા મુનિઓ પણ એનું પ્રમાણ આપે છે. એટલે ઋષિ મુનિઓ, એટલે આપણે જયારે પરંપરામાંથી જ્ઞાન લઈએ છે તો એ સત્ય જ્ઞાન હોય છે. પણ એમ નહીં કે આપણે ડાર્વિન્સ થિયરી વાંચે છે ને આ બધા વૈજ્ઞાનિક થિયરી વાંચે છે જે ખાલી મે બી, પરહેપ્સ, કદાચ એવા બધા સેન્ટેન્સ કરીને એ લોકો આવી ફિલોસોફીને એવી બધી થિયરી લઈ આવે છે. પણ અહીંયા ભગવાન પોતે કહે છે જયારે આપણે પરંપરામાંથી જ્ઞાન લઈએ છીએ તો એ ઓથેન્ટિક હોય છે. એટલે કેવું શાસ્ત્ર જેનું જયારે આપણે પઠન કરવું જોઈએ કે એનું વાંચન કરવું જોઈએ તો એ પરંપરામાંથી આવવું જોઈએ. અગર પરંપરામાંથી નહીં હોય તો કોઈ પણ પોતાનું તર્ક વિતર્ક નાખીને ભગવદ્ ગીતા લગે. એટલી બધી ભગવદ્ ગીતાની કોમેન્ટ્રીઝ છે, બધાને પોતાના મનથી લખેલી છે, પણ આ પોતાના મનથી નથી, અહીંયા આ પરંપરામાંથી આવેલી છે. તો એટલે આપણે જયારે પરંપરામાંથી સાંભળે છે, જેમ ગૌડીય વૈષ્ણવ પરંપરા ક્યાંથી આવે છે? તો એ બ્રહ્માજીથી નારદજીથી બ્રહ્માજીથી આવે છે અને બ્રહ્માજીથી વ્યાસદેવથી આવે છે અને પછી માધવાચાર્યથી આવે છે અને બધા આચાર્યો જે છે આપણા પરંપરામાંથી એમાંથી આવે છે. છેલ્લે શ્રીલા પ્રભુપાદ છે, જેમને બધા ઉપનિષદ, પુરાણ છે, વેદાંત સૂત્ર છે, ભાગવતમ છે, બધેથી લઈને આ ભગવદ્ ગીતા લખી છે, રેફરન્સીસ આપ્યા છે. તો આ બધા ભગવાનના જ શબ્દ છે જે અર્જુને હવે અહીંયા આપણને કહે છે. હવે 10.14 સર્વમેતદ્રુતમ મન્યે યમ મામ વદસી કેશવ નહિ તે ભગવાન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવઃ. યસ હરે માતાજી. કૃષ્ણ માતાજી. હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે તે હું સંપૂર્ણ સત્ય તરીકે સ્વીકારું છું. હે ભગવાન, ન તો દેવતાઓ કે દાનવો તમારા વ્યક્તિત્વને સમજી શકતા નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. તો હવે અહીંયા કૃષ્ણ અર્જુન જ કહે છે કે આ સત્ય એ સ્વીકારે છે કે આ સત્ય છે, કે છે હું અહીંયા સ્વીકારું છું. કારણ કે હવે શિષ્ય બની ગયો. તો આપણે જોયું તો 2.7 કે હું તમારો શિષ્ય બની ગયો છું, હવે તમે મને બધું જ્ઞાન આપો. તો એ કહે છે કે તમે બધું જે કીધું છે આ સત્ય છે ને હું અહીં સ્વીકારું છું. તો આપણે પણ અહીં આપણી માટે એક્ઝામ્પલ સેટ કરે છે કે જયારે આપણને પણ આપણા આચાર્યો અને જે ગુરુ જયારે આપણને આમ ઇન્સ્ટ્રક્શન આપે છે, જ્ઞાન આપે છે, તો આપણે પણ એવી રીતે વિનમ્રતાથી થઈને વિધાઉટ ડાઉટ આપણે પણ એ સ્વીકારી લેવું જોઈએ. જે પણ ભગવદ્ ગીતામાં લખ્યું છે, ભાગવતમાં લખ્યું છે, એ આપણે ડાઉટફુલી નથી વાંચવાનું, શંકા સાથે નથી વાંચવાનું. એ આપણે પણ એ સત્ય છે એ સ્વીકારવાનું છે. તો અહીંયા અર્જુન રીતે સ્વીકારે છે અને કહે છે કે નથી દેવતાઓ કે
દાનવો પણ તમારી આ જે વ્યક્તિત્વ છે, વ્યક્તિ છો, એ સમજી શકે છે. બધાને એમ જ લાગે છે કે એક નિરાકાર રૂપ છે ભગવાનનું, એ ભગવાન છે. એનર્જી જે છે એ ભગવાન છે. કૃષ્ણ ભગવાનમાં જયારે કૃષ્ણ આવ્યા હતા દ્વાપર યુગમાં, મહાભારતમાં, તો ત્યારે એમના અંદર કાળ આવી ગયો હતો ને ત્યારે એ ભગવાનની બોલી રહ્યા હતા. એમના અંદર એક શક્તિ આવી ગઈ હતી કાળની, પણ એકચ્યુઅલી શક્તિ ભગવાન જ છે, પોતે જ ભગવાન છે. તો અહીંયા અર્જુન એ કહે છે કે નથી, દેવતાઓ પણ જાણી શકતા, ના રાક્ષસો પણ તમને જાણી શકતા તમારી વ્યક્તિત્વ. જયારે દુર્યોધનને પણ એ દેખાડે છે એમનું મિની વર્ઝન, એમનું જે વિરાટ સ્વરૂપ દેખાડી રહી છે, તો પણ દુર્યોધનને પણ ડાઉટ આવે છે. એ પણ કહે છે કે આ તો માયાવી છે, એને પણ એક્સેપ્ટ સ્વીકારી નથી શકતો. અને દેવી દેવતાઓના પણ અહીંયા એક્ઝામ્પલ્સ ઘણા છે. જયારે બ્રહ્મા વિમોહન લીલા અગર તમે સાંભળશો જયારે, તો ત્યારે એમાં પણ બ્રહ્માજી પણ ભ્રમિત થઈ જાય છે કે આ કૃષ્ણ ભગવાન થોડી હોઈ શકે જે બીજા ગોપાઓનું એઠું ખાય છે. ના, ઇન્દ્રદેવ જયારે ગોવર્ધન લીલા થાય ત્યારે ઇન્દ્રદેવ પણ એટલો વરસાદ નાખે છે, ખણકેને અહંકાર આવી જાય છે કે નંદ મહારાજ પેલા ઇન્દ્ર માટે યજ્ઞ કરવાના હતા, પણ જયારે કૃષ્ણ ભગવાને કીધું કે ગોવર્ધન આજે આપણને બધું આપે છે તો આપણે ગોવર્ધનની પણ પૂજા કરવી જોઈએ, તો ત્યારે ઇન્દ્રને ગુસ્સો આવે છે કે મારી પૂજા છોડીને પર્વતની પૂજા કરો છો. તો ત્યારે એટલો વરસાદ નાખે છે. તો બધા દેવી દેવતા પણ નથી જાણી શકતા કે કૃષ્ણ ભગવાન છે. એટલે અહીંયા એનું ઈ કહેવાનું મત છે અહીંયા. પછી 10.15 સ્વયં એવાત્મનાત્માનમ વેત્થ ત્વં પુરુષોત્તમ ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. ખરેખર તમે તમારી પોતાની આંતરિક શક્તિથી તમારી જાતને જાણો છો. હે પરમ પુરુષોત્તમ, બધાના મૂળ, બધા જીવોના ભગવાન, દેવોના ભગવાન, બ્રહ્માંડના ભગવાન. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અહીંયા અર્જુન પાછું એ સ્ટ્રેસ કરે છે કે તમે તમારી જે શક્તિઓ, આંતરિક શક્તિઓ છે, એનાથી તમે તમારી જાતને જાણી શકો છો. અને તમે કોણ છો? તો અહીંયા કહે છે કે તમે બધા પરમ પુરુષ છો અને બધાના મૂળ છો. તો બધાના મૂળમાં કોણ આવે? બધા જીવ પણ આવે છે, બધા ભગવાનો પણ આવે છે, અને બધા આખા બ્રહ્માંડના ભગવાન છે. એટલે એમાં બધા દેવી દેવતાઓ, શિવજી, બ્રહ્માજી પણ એમ કે છે. આપણા મહાઉપનિષદમાં એ પણ લખ્યું છે કે શિવજી ભગવાનના કપાળમાંથી જન્મ લે છે. ને બ્રહ્માજી આપણે જોયું તો ગર્ભોદક્ષાએ વિષ્ણુના નાભીમાંથી જન્મ લે છે. તો બધાના દેવી દેવતાઓના પણ સ્તોત્ર કોણ છે, કોણ મૂળ છે? એ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને બધા બ્રહ્માંડના સ્વામી પણ કોણ છે? એ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને મહાઉપનિષદ, નારાયણ ઉપનિષદમાં એ પણ લખ્યું છે કે દેવકીના પુત્ર જે કૃષ્ણ છે એ જ નારાયણ છે. અને જેમ મેં કીધું, મહા ઉપનિષદમાં એ પણ લખ્યું છે કે પેલા કોઈ નહોતું, બ્રહ્માજી પણ નહોતા, શિવજી નહોતા, અગ્નિ નહોતું, વાયુ નહોતું, કાંઈ ચંદ્ર, ઇન્દ્ર, સૂર્ય, કોઈ પણ તારા સિતારા કાંઈ પણ જ નહોતું. ખાલી નારાયણ, સ્વયં નારાયણ એકલા જ વ્યક્તિ હતા. અને એમાંથી આ બધું સોર્સ આવ્યું છે, એમાંથી બધું શરૂ થયું છે. અને વેદાસમાં પણ કહે છે કે બ્રહ્માજી અને શિવજીના પણ મૂળ કોણ છે? એ વિષ્ણુ ભગવાન, એ કૃષ્ણ ભગવાન જ છે, અને જેમને આપણી ભક્તિ કરવી જોઈએ. યસ, હવે 16. વક્તુમ અર્હસ્ય શેષેણ દિવ્યાયાત્મા વિભૂતયઃ યાભિર્વિભૂતિભિર્લોકાન ઇમાં સ્ત્વં વ્યાપ્ય તિષ્ઠસી. યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કૃપા કરીને મને તમારા દિવ્ય ઐશ્વર્ય વિશે વિગતવાર જણાવો કે જેના દ્વારા તમે આ બધા જગતમાં વ્યાપી ગયા છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા કહે છે કે હવે તમે મને વિભૂતિઓ જે છે તમારી એ વિગતવાર સમજાવો, એટલે ડિટેલમાં સમજાવો કે કેવી રીતે તમે આ જે ભૌતિક જગત છે, આ વિશ્વ છે, એમાં તમે વ્યાપી ગયા છો, કેવી રીતે વ્યાપી ગયા છો. હવે એમને ખબર છે કે ભગવાન જ બધાનો સોર્સ છે, બધાના મૂળ છે, પણ આ ભૌતિક જગતમાં કેવી રીતે વ્યાપી ગયા છે, હવે એને ઈ જાણવું છે કે હવે આપણે જે ભૌતિક જગતમાં છે, તો આપણે કેવી રીતે જાણી શકીએ કે ભગવાન આમાં છે, ભગવાન. તો આપણે પેલા એક નાનું જોયું હતું કે સર કે રસુહમ અપસુ કૌંતેય, કે પાણીમાં પણ ભગવાન છે, સૂર્યમાં પ્રકાશ જે છે એ ભગવાન છે, ઓમ જે છે એ પણ ભગવાન છે. તો હવે આગળ ડિટેલમાં હવે ભગવાન એમની વિભૂતિઓનું વર્ણન કરશે હવે આગળના શ્લોકથી. તો હવે અહીંયા હરે કૃષ્ણ માતાજી, આપણને અનુવાદ લઈ લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હે કૃષ્ણ, હે પરમ રહસ્યવાદી, હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરીશ અને હું તમને કેવી રીતે ઓળખીશ? હે પરમ પરમાત્મા,
તમને કયા વિવિધ સ્વરૂપોમાં યાદ કરવા યોગ્ય છો? હરે હરે કૃષ્ણ. હા, તો હવે અહીંયા અર્જુન ફરીથી પૂછે છે કે હવે હું તમને કેવી રીતે યાદ કરીશ, કેવી રીતે તમને સતત જ ચિંતન કરીશ. હવે આપણે પણ કહીએ છીએ ને કે આપણે ભગવાનનું ચિંતન કરવું જોઈએ હર વખતે, પણ દર વખતે કેવી રીતે ચિંતન કરી શકશું? તો આપણે શું એવી ચીજ કરી વિભૂતિઓને યાદ કરી શકીએ કે ભગવાન આમાં છે, અને હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરી શકું છું, અને હું તમને કેવી રીતે ઓળખી શકું છું? તો અહીં આપણી માટે પૂછે છે કે આપણે કેવી રીતે ભગવાનને યાદ કરી શકે છે. અર્જુન તો ભગવાન સાથે હંમેશા 24 કલાક રહેતા હતા, પરમ મિત્ર હતા, તો એમને યાદ કરવાની કઈ જરૂરત નથી ભગવાનને, પણ આપણે જરૂર છે, કારણ કે આપણે ભગવાન સાથે ડાયરેક્ટલી કનેક્ટેડ નથી. તો આપણે કેવી રીતે ભગવાનને ઓળખી શકીએ છીએ કે જાણી શકીએ છીએ? અને પરમાત્મા તમે કયા વિવિધ સ્વરૂપમાં તમે યાદ આવી શકો છો, કે યાદ કરવા યોગ્ય છે? તો ભગવાનના વિવિધ સ્વરૂપ છે, કેવી રીતે આપણે યાદ કરી શકીએ છીએ? તો હવે આપણે આગળ અહીંયા જોઈએ તો આ બધા જે સૌથી બેસ્ટ, આજે ભૌતિક જગતમાં સૌથી ઉત્તમ જે ચીજ છે એ ભગવાન શ્રી કૃષ્ણ એમને રીતે રિલેટ કરે છે. તો જેમ વિષ્ણુજી છે, પછી અહીંયા તમે બ્રહ્માજી છે, ઘોડામાં ઊંચી શૈવ છે, હાથીઓમાં ઐરાવત છે ભગવાન, રુદ્રમાં શિવજી છે ભગવાન, પક્ષીઓમાં ગરુડ છે ભગવાન, પ્રાણીઓમાં પશુઓમાં સિંહ છે ભગવાન, પછી સેનાપતિઓમાં કાર્તિક છે, દૈત્યોમાં ભગવાન પ્રહલાદ છે, પછી બૃહસ્પતિ છે પુરોહિતમાં, બૃહસ્પતિ છે. તો એવી રીતે આપણે અલગ અલગ વર્ણન હવે આગળ જોઈએ તો આ ફોટામાં જેટલા દેખાય છે આ બધા, પછી જે આટલા બધા ફેણવાળા જે નાગ છે એમાં ઈ અનંત છે, પછી સર્પોમાં ઈ વાસુકી છે. યસ, હરે કૃષ્ણ. યસ મંજુલા માતાજી, આ લઈ લેજો મને. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારી ઐશ્વર્યની રહસ્યમય શક્તિનું વિગતવાર વર્ણન કરો. હું તમારા વિશે સાંભળીને ક્યારેય તૃપ્ત થતો નથી, કારણ કે હું જેટલું વધુ સાંભળું છું તેટલું વધુ હું તમારા શબ્દોના અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું. હરે કૃષ્ણ માતાજી. એટલે અહીંયા અર્જુન એટલે એ કહે છે કે તમે વારંવાર મને કહેતા રહો, કારણ કે જેટલી વાર હું સાંભળું છું એટલી વાર મને અમૃતનો સ્વાદ આવે છે. તો આપણે જયારે કોઈ ન્યૂઝપેપર વાંચું તો આપણે એક જ વાર વાંચું, પછી આપણને કંટાળો આવશે, બીજી વાર આપણે વાંચશું નહીં. કોઈ ટીવી સિરિયલ હોય એ એક જ એપિસોડ તમે વારંવાર જોશો તો તમને કંટાળો આવશે. કોઈ પિક્ચર હોય કેટલી વાર તમે જોશો, એક ફિલ્મી ગીત હોય કેટલી વાર તમે સાંભળશો, પછી ને પછી તમને કંટાળો આવવાનો છે. પણ જે ભગવાનની લીલાઓ છે, જે ભગવાનની મહિમાઓ છે, જે ભગવાન ના શબ્દ છે, જયારે આપણે વારંવાર સાંભળીએ છીએ, વારંવાર વાંચીએ છીએ, ભગવદ્ ગીતા તમે કેટલી વાર વાંચશો તમને નવું નવું અનુભવ આવે છે, તમને એમાં કંટાળો આવતો જ નથી, કારણ કે અલગ અલગ હંમેશા તમને રિયલાઇઝેશન આવે છે. તો અહીંયા અર્જુન એ જ કહે, કારણ કે એ ભક્ત છે એટલે એ કહે છે કે મને તમે જેટલી વાર તમે મને કહેશો એટલી વાર મને એ અમૃતનો ટેસ્ટ આવે છે, કારણ કે એ ભગવાન છે, એ દિવ્ય છે. આ બધી ભૌતિક ચીજો આપણને એ ટેમ્પરરી છે એટલે એમાં કઈ આપણને રસ કે મજા નહીં આવે, પણ આ ભગવાનની ચીજોમાં આપણને એટલો જ રસ આવશે ને વધારે વધારે એ વધતો જાય છે, કારણ કે એ દિવ્ય છે. એટલે અહીંયા અર્જુન એ કહે છે કે મને તમને વારંવાર તમે મને કહેતા જાઓ, મને કોઈ દિવસ એ કંટાળો નહીં આવે, એટલે મને એકદમ અમૃતનો જ સ્વાદ આવ્યા રાખે છે, ચાખવા માંગે છે. યસ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પરમ પુરુષ ભગવાને કહ્યું, હા, હું તને મારા ભવ્ય અભિવ્યક્તિઓ વિશે કહીશ, પરંતુ માત્ર તેમાંથી જે મુખ્ય છે, હે અર્જુન, કારણ કે મારી ઐશ્વર્ય અમર્યાદિત છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ, તો હવે અહીંયા ભગવાન કહે છે જે મુખ્ય છે એ જ કહે છે, કારણ કે એમના તો ઐશ્વર્ય મર્યાદિત છે, અનલિમિટેડ છે. આપણા જે ભૌતિક ઇન્દ્રિય છે એમાંથી આપણે સમજી શકશું નહીં, એટલે ભગવાન અહીંયા કહે છે કે મારી તો ઐશ્વર્ય અમર્યાદિત છે, પણ હું તને જે મેન ઇમ્પોર્ટન્ટ છે જે છે એટલું જ કહીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હે અર્જુન, હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છે. હું સર્વ જીવોનો આરંભ, મધ્ય અને અંત છું. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. તો અહીંયા આ શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છું. તો અહીંયા ભગવાન એ પ્રમાણ પણ આપે છે કે ક્યાં વસેલા છે, બધા તમામ જીવોના હૃદયમાં વસેલા છે પરમાત્માની જેમ. અને પછી કહે છે કે બધા જીવોનો આરંભ, મધ્ય અને અંત પણ ભગવાન જ છે. તો આપણે કહે છે ને કે આપણે તો આપણા મમ્મી પપ્પામાંથી આવ્યા છે,
પણ આપણે મમ્મી પપ્પા પણ ક્યાંથી આવે છે એમ જવા જશું તો આપણે બ્રહ્માજી સુધી આપણા જે પૂર્વજો હશે છેલ્લે આપણને બ્રહ્માજીનો જ સોર્સ મળશે અને બ્રહ્માજી ક્યાંથી આવે છે ગર્ભોદક્ષ વિષ્ણુથી આવે છે ગર્ભોદક્ષ વિષ્ણુ ક્યાંથી આવે છે મહાવિષ્ણુમાંથી આવે છે મહાવિષ્ણુ ક્યાંથી આવે છે તો એ કૃષ્ણમાંથી આવે છે તો અહીંયા એટલે ભગવાન કહે છે બધા જીવોનો આરંભ મધ્ય અને અંત કોણ છે એ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. હરે કૃષ્ણ માતાજી. યસ. હરે કૃષ્ણ માતાજી. આદિત્યોમાં હું વિષ્ણુ છું, પ્રકાશોમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મારીચી છું અને તારાઓમાં હું ચંદ્ર છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે આદિત્યમાં સૌથી બેસ્ટ કોણ છે તો વિષ્ણુજી છે. તો એ અહીંયા કહે છે પછી પ્રકાશમાં કોણ છે તો તેજસ્વી સૂર્ય. સૂર્ય જેવો પ્રકાશ આપણા ભૌતિક જગતમાં બીજું કોઈ નથી તો એ કઈ સૂર્ય છે કઈ છે. મરુતોમાં એ મરીચી છે અને જે તારોમાંથી સૌથી સુંદર તારો કયો છે તો એ ચંદ્ર છે. તો એટલે ભગવાન જે સૌથી શ્રેષ્ઠ સૌથી સુંદર જે ચીજો છે ભૌતિક જગતની એ ભગવાન એમાં એ દર્શાવે છે કે એ હું જ છું. એમ કે છે કે સૂરજ અને તારા તો ભગવાનની બે આંખો છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. બધા રુદ્રોમાં હું ભગવાન શિવ છું, યક્ષ અને રાક્ષસોનો હું ધનનો સ્વામી છું, કુબેર ધનનો સ્વામી છું કુબેર. વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોનો હું મેરુ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો અહીંયા કે છે રુદ્રોમાં તો એટલે 12 રુદ્ર છે તો બધા રુદ્રોમાં એ કોણ છે એ શિવજી છે. સૌથી મેઇન રુદ્ર કોણ છે એ શિવજી છે. પછી બધા યક્ષ ને રાક્ષસોમાં એ કોણ છે તો એ જે કુબેર છે જે ધનના સ્વામી છે એ કોણ છે કુબેર છે તો એ કુબેર છે. અને વસુઓમાં 8 વસુઓ છે તો વસુઓમાં એ અગ્નિદેવ છે. અને પર્વતોમાં કોણ છે તો એ મેરુ છે, મેરુ પર્વત છે. યસ માતાજી. હરે કૃષ્ણ માતાજી. પુરોહિતોમાં હે અર્જુન મને મુખ્ય બૃહસ્પતિ તરીકે જાણો. સેનાપતિઓમાં હું કાર્તિકેય છું અને જલાશયમાં હું સમુદ્ર છું. હરે કૃષ્ણ માતાજી. હા તો બૃહસ્પતિ જે છે પુરોહિતમાં સૌથી શ્રેષ્ઠ પુરોહિત કોણ છે તો એ બૃહસ્પતિ છે. તો એ બધા દેવી દેવતાના પુરોહિત હોય છે. પછી અહીંયા કહે છે કે સેનાપતિમાં દેવી દેવતાના સેનાપતિ કોણ છે કાર્તિકેય કોણ છે તો શિવજીના પુત્ર છે તો એ કાર્તિકેય છે. અને જળાશયમાં તો સૌથી મોટો જળાશય કયો હોય છે તો એ સમુદ્ર હોય છે. તો ભગવાન દર્શાવે છે કે સૌથી શ્રેષ્ઠ જે બધી મોટી ચીજો છે એમાં એ બધું જોઈને તું મને યાદ કર. એટલે આપણે જળાશય જોઈશું તો આપણને યાદ આવશે કે આ તો કૃષ્ણ છે. આપણે સૂર્યને જોઈશું તો આપણને ખબર પડશે કે આ સૂર્ય તેજ એટલે કૃષ્ણ ભગવાન છે. એવી રીતે આપણે કૃષ્ણ ભગવાનને યાદ કરી શકશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. મહાન ઋષિઓમાંથી હું ભૃગુ છું, સ્પંદનોનો હું દિવ્ય ઓમ છું, યજ્ઞોમાં હું પવિત્ર નામો જાપ છું અને સ્થાવરોનો હું હિમાલય છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે મહાન ઋષિ મુનિઓમાંથી તો ઋષિ મુનિમાં ભૃગુ છે. અને પછી જે બધા આપણે મંત્રો કહે છે તો એમાં એ પવિત્ર ઓમ છે. અને અહીંયા પર ભગવાન કહે છે કે બધા યજ્ઞમાં હું જાપનો યજ્ઞ છું. જેમ કે છે ને યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી એ અહીંયા છે. આ 10.25 કહે છે જપ નામ યજ્ઞ જપ યજ્ઞોસ્મી એટલે બધા યજ્ઞમાંથી સર્વશ્રેષ્ઠ યજ્ઞ કોણ કયો છે તો એ જાપ યજ્ઞ છે જે આપણા કલયુગ માટે આપેલો છે. પવિત્ર નામનો જાપ, મહામંત્રનો જાપ. અને બધા સ્થાવરોમાંથી એ હિમાલય છે કારણ કે હિમાલય પર્વત સૌથી મોટો છે એટલે એ સ્થાવર વસ્તુઓમાં ભગવાન હિમાલય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તમામ વૃક્ષોમાં હું અસ્વસ્થ છું અને દેવ ઋષિઓમાં હું નારદ છું, ગંધર્વોમાં હું ચિત્રરથ છું અને પૂર્ણ માણસોમાં હું કપિલા ઋષિ છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ માતાજી. તો અહીંયા છે સૌથી મોટો વૃક્ષ વડનું વૃક્ષ ખબર છે આપણે વડ એટલે બેનિયન ટ્રી તો અશ્વત્થ કહેવાય છે સંસ્કૃતમાં. તો એ અશ્વત્થનો વૃક્ષ છું બધા વૃક્ષોમાંથી. અને પછી દેવ ઋષિઓમાં કોણ છે તો એ નારદ મુનિ છે. અને ગંધર્વમાં એ ચિત્રરથ છે. અને જે સંપૂર્ણ મનુષ્ય છે એમાં એ કપિલા મુનિ છે. આપણે તો આજકાલ કહે છે ધ કમ્પ્લીટ મેન રેમન્ડ છે પણ એકચ્યુઅલી કોણ છે એ કમ્પ્લીટ પૂર્ણ મનુષ્ય કોણ છે એ છે કપિલ મુનિ, કપિલ ઋષિ. યસ માતાજી. હરે કૃષ્ણ માતાજી. શસ્ત્રોમાંથી હું વજ્ર છું, ગાયોમાં હું સુરભી છું, પ્રજનનના કારણોમાં હું કંદર્પ છું, પ્રેમનો દેવ
અને સર્પોનો હું વાસુકી છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હવે શસ્ત્રોમાં ઈ વજ્ર શું ઇન્દ્રનો શસ્ત્ર છે, તો ઈ વીજળી જ આપણે કહે છે, ઈ વજ્ર કહેવાય છે. તો ઈ શસ્ત્રોમાં ઈ વજ્ર છે ભગવાન. અને પછી ગાયોમાં સુરભી ગાય સૌથી ફેવરેટ ગાય છે ભગવાનની, એ સૌથી વધારે દૂધ આપે છે, એકદમ દિવ્ય ગાય છે એ સુરભી. અને પછી પ્રજનનના કારણમાં તો એ કંદર પૂર્ણ છે. તો એ પ્રેમના સ્વામી એ કોણ છે, તો આપણે ખબર છે પ્રદ્યુમ્ન, જે આપણે કામદેવ કહે છે કોણ છે, પ્રદ્યુમ્ન છે. પ્રદ્યુમ્ન કોણ છે, એ ભગવાનના જ અંશ છે. તો અહીંયા ભગવાન એ કહે છે. અને બધા સર્પોમાં એ વાસુકી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. અસંખ્ય ફેણ વાળા નાગમાં હું અનંત છું, અને જળચરોમાં હું વરુણ દેવ છું. દિવંગત પૂર્વજોમાં હું આર્યમાં છું, અને કાયદાના પ્રબંધકોમાં હું મૃત્યુનો સ્વામી યમ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આપણને ખબર છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા જેલમાં એમનું જ્યારે પ્રકટ થયા હતા, પછી જ્યારે વસુદેવ એમને લઈ જાય છે યમુના પાર કરીને, તો ત્યારે આપણને અનંત શેષ દેખાય છે. તો આ અનંત શેષ નાગ કોણ છે એકચ્યુઅલી, તો એ ભગવાનથી જ આવેલા શંકર્ષણ છે. તો શંકર્ષણ એટલે કોણ છે, તો એ બલરામજી જ છે. તો બલરામજીનું ક્યાંથી આવે છે, અનંત શેષ કહેવાય છે. જ્યારે આપણે જોઈએ છે બધા વિષ્ણુજી કેમાં લેટે છે, તો એ અનંત શેષ ઉપર, એમની શૈયા ઉપર લેટા હોય છે. તો અનંત જે બધા ફેણવાળા નાગ કોણ છે, એ અનંત શેષ કહેવાય છે. પછી જળચરોમાં એ વરુણ દેવ છે. અને પૂર્વજોના જે અધિષ્ઠતા છે એ કોણ છે, એ આર્યમાં છે. અને કાયદાના પ્રબંધકારમાં એ મૃત્યુના સ્વામી આપણને ખબર છે કોણ છે, યમરાજ છે. તો અહીંયા ભગવાન કહે છે કે આ બધા એ ભગવાન જ કહેવાય છે. પછી હરે કૃષ્ણ. દૈત્ય રાક્ષસોમાં હું સમર્પિત પ્રહલાદ છું. વસમાં હું સમય છું. પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું. હરે કૃષ્ણ માતાજી. દૈત્ય એટલે આપણને ખબર છે પ્રહલાદ મહારાજ કોણ હતા. તો પ્રહલાદ મહારાજના પિતા હતા હિરણ્યકશિપુ, જે અસુર ગણમાં જ હતા, જે રાક્ષસી ગણમાં હતા. તો એ દૈત્ય કહેવાય. આદિત્ય એટલે બધા ભગવાન દેવી દેવતાઓને આદિત્ય કહેવાય છે. અને દૈત્ય એટલે બધા રાક્ષસ ગણ જે હોય છે, અસુર હોય છે, ને દૈત્ય કહેવાય છે. તો દૈત્યમાં એ પ્રહલાદ છે. કેમ? કારણ કે પ્રહલાદ મહારાજ તો ભગવાનના ભક્ત હતા. ભલે એ આસુર ગણમાં હતા, પણ એ તો ભગવાનની નાનપણથી ભક્તિ કરતા હતા. એમના જે મિત્ર હતા, એમના જે એ લોકોની જે રાક્ષસની ગુરુકુલ હતી, એમાં પણ એ બધા એમના મિત્રોને ભક્તિ જ કરાવતા હતા, ભગવાનની ભક્તિ જ નું જ્ઞાન આપતા હતા. તો એટલે કહે છે કે દૈત્યમાં હું પ્રહલાદ છું. પછી કાળમાં વશમાં કરવા વાળા એ સમય છે. અને પશુઓમાં એ સિંહ છે, કારણ કે આપણને ખબર છે સિંહ જંગલનો રાજા છે. અને પક્ષીઓમાં એ ગરુડ છે. તો ભગવાનનું પોતાનું વાહન જ ગરુડ છે. અને ગરુડ એટલે જે ઈગલ છે, એ સૌથી મેઇન પક્ષી છે, મોટું પક્ષી છે. એટલે એમને કહે છે કે અહીંયા પક્ષીઓમાં હું ગરુડ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હે અર્જુન, તમામ સર્જનોનો આદિ અને અંત અને મધ્ય પણ હું છું. તમામ વિજ્ઞાનોમાં હું સ્વયંનું આધ્યાત્મિક વિજ્ઞાન છું, અને તર્કશાસ્ત્રીઓમાં હું નિર્ણાયક સત્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પાછું કહે છે કે હું બધા સર્જનનો, હું તમામ સર્જન કરનાર આદિ અને અંત પણ ભગવાન જ છે. કારણ કે બધું ભગવાનમાંથી જ નીકળે છે. જ્યારે શ્વાસ છોડે છે ત્યારે બધા બ્રહ્માંડ અને બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. શ્વાસ લે છે તો બધું એમનામાં જ સમાઈ જાય છે. તો અંતે પ્રલય જ આવે છે, ભગવાનના લીધે જ આવે છે, અને ભગવાન જ અંત કરે છે. અને પછી તમામ વિજ્ઞાનોમાં હું સ્વયંનું આધ્યાત્મિક વિજ્ઞાન છું. તો અહીંયા ભગવાન કહે છે કે વિજ્ઞાનોમાં હું આધ્યાત્મિક વિજ્ઞાન, સ્વયંનું જે આપણે આત્મ સાક્ષાત્કાર થાય છે, એ જે જ્ઞાન મળે છે, એ વિજ્ઞાન જ કહેવાય છે. એ ભગવાન જ છે. તો આ બધા જે આપણે ભલે અત્યારના આપણે ગધા મજૂરી કરે છે, નંબર 1 કોમ્પિટિશન હોય છે કે ભણો, આગળ વધો, નંબર 1 આવો રેન્ક, નંબર 1 રેન્ક લે આવો, ગોલ્ડ મેડલિસ્ટ બનો. તો એ બધું શું છે? એ બધું કામ ચલાવું છે, કઈ કાયમી નથી. એ આજ જીવનના આ જગતમાં છે. એ કાંઈ આપણા આત્માનો ઉદ્ધાર નથી કરવાનું, આપણી ભૌતિક પરિસ્થિતિનો ઉદ્ધાર કરશે. મે બી આપણે બોડીની કમ્ફર્ટેબલ લાઈફસ્ટાઈલ આપણને આપશે, પણ જે આપણે આત્માનો ઉદ્ધાર કરવાનું જે વિજ્ઞાન છે, એ ભગવાનનું આત્માનું જ્ઞાન છે. અને પછી અહીંયા ભગવાન કહે છે કે વિતર્ક કરીને આપણે જે સત્યમાં પહોંચશું છે, છેલ્લે જે સત્ય હશે એ શું સત્ય હશે? તો એ કૃષ્ણ ભગવાનનું જ હશે. એ નિયંત્રક સત્ય કોણ છે? કૃષ્ણ ભગવાન જ છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. અક્ષરોમાં હું અક્ષર અ છું.
અને સંયોજન શબ્દોમાં હું દ્વિસંયોજન છું. હું પણ શાશ્વત કાળ છું અને સર્જકોમાં હું બ્રહ્મા છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. યસ, તો અક્ષરમાં સૌથી પહેલું અક્ષર છે એ અ છે. અક્ષર સિવાય આપણે કોઈ શબ્દ બનાવી શકવાના નથી, તો એ અક્ષર અ છે. પછી દ્વંદ શબ્દમાં જે આવે છે, જેમ લક્ષ્મી નારાયણ છે, સીતારામ છે, તો એ દ્વંદ શબ્દ છે ભગવાન. પછી અને શાશ્વત કાળ છે. આપણે મહાભારતની જયારે સિરિયલ જોતા હતા ને ત્યારે પણ કહેતા હતા કે હું સમય છું, તો એ શાશ્વત કાળ છે ભગવાન. અને સર્જકોમાં એ બ્રહ્માજી છે. યસ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું સર્વભક્ષી મૃત્યુ છું અને જે હજુ બનવાનું બાકી છે તેનો હું જ સર્જન કરનાર સિદ્ધાંત છું. સ્ત્રીઓમાં હું ખ્યાતિ, ભાગ્ય, ઉત્તમ વાણી, સ્મરણ શક્તિ, બુદ્ધિ, અડગતા અને ધીરજ છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ, તો અહીંયા કહે છે કે હું સર્વભક્ષી મૃત્યુ છું. અને પછી હા, ભવિષ્યમાં જે થવાનું છે એનો જે ઉપમન કરનારા બીજ છે કે અહમ બીજ પ્રદફ પિતા, તો જે પણ ભવિષ્યમાં થવાનું છે એમના એ બીજ છે. અને પછી બીજું અહીંયા કહે છે કે સ્ત્રીઓમાં, તો સ્ત્રીઓમાં શું છે? કીર્તિ છે, વાણી છે, લક્ષ્મી છે, અને બુદ્ધિ છે, સ્મૃતિ છે, ધૃતિ છે, અને ક્ષમતા છે, એટલે ધીરજ છે. તો આ જે બધી ક્વોલિટીઝ હોય છે એ મોસ્ટલી આપણે જોઈએ છે તો એ સ્ત્રીઓમાં હોય છે. કે સુંદરતા હોય છે, એકદમ સારી વાણી હોય છે, બોલ સારા હોય છે, એમને યાદશક્તિ જે છે, જે બુદ્ધિ છે, તો એમાં એ બધી સ્ત્રીઓની ક્વોલિટીઝ આવી. તો એ ભગવાન એ કહે છે કે સ્ત્રીઓ બધી આ ચીજો છું. સ્થિરતા જે હોય છે અને જે પેશન્સ હોય છે, જે ધૈર્ય હોય છે, એ સ્ત્રીઓમાં વધારે હોય છે. તો અહીંયા ભગવાન એ કહે છે કે સ્ત્રીઓમાં હું આ બધી ચીજો છું. હરે કૃષ્ણ માતાજી. બૃહત સામ તથા સામનામ ગાયત્રી છંદસામ અહમ માસાના માર્ગશીર્ષોહમ ઋતુનામ કુસુમાકર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સામવેદના સ્ત્રોતોમાંથી હું બૃહત સમ છું અને કવિતામાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ, નવેમ્બર, ડિસેમ્બર છું અને ઋતુઓમાં હું ફૂલો ધરાવતું વસંત છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે આપણને ખબર છે કે હવે અહીંયા ભગવાન કહે છે કે સામવેદમાં જે બૃહત સામ છે એ સ્તોત્ર બૃહત સામ એ ભગવાન છે. અને કવિતાઓમાં તો ગાયત્રી મંત્ર આપણે કહે છે. તો ગાયત્રી મંત્ર ક્યારે બોલવી જોઈએ? તો એકચ્યુઅલી શાસ્ત્રોમાં લખ્યું છે કે આપણે તો ગાયત્રી મંત્ર બોલવી ના જોઈએ. અને જેને બ્રાહ્મણ દીક્ષા લીધી હોય છે અને જે ગુરુએ અગર આદેશ આપ્યો હોય તો તમે ગાયત્રી મંત્ર બોલી શકો છો. ત્યાં સુધી આપણે ગાયત્રી મંત્ર બોલવું ના જોઈએ. તો કવિતાઓમાં એ ગાયત્રી મંત્ર છે, કારણ કે બહુ પવિત્ર મંત્ર છે. હા, અને પછી મહિનાઓમાં તો આપણને ખબર છે નવેમ્બર, ડિસેમ્બર સૌથી બધાનો સારો મહિનો હોય. માર્ગશીર્ષ મહિનો ઈ ભગવાન અહીંયા કહે છે કે એ મહિનો હું છું. અને પછી જે કયું ઋતુ સૌથી વસંત ઋતુ સૌથી બ્યુટીફુલ ઋતુ હોય છે, બ્યુટીફુલ સિઝન હોય છે. તો એ ભગવાન કહે છે કે હું ઋતુઓમાં વસંત ઋતુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ઠગનો જુગાર પણ હું છું અને વૈભવનો વૈભવ પણ હું છું. હું વિજય છું, હું સાહસ છું અને હું બળવાનની શક્તિ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે ઠગોમાં એટલે છલ કપટ કરવામાં કોઈ કૃષ્ણને મૂકી ના શકે. સૌથી છલિયા કોણ છે? એ તો કૃષ્ણ જ છે. પછી તેજસ્વીમાં જે તેજ છે, વૈભવમાં જે વૈભવ છે એ કૃષ્ણ છે. અને એમનો વિજય છે. અને સાહસ પણ છે, બળવાનો એ શક્તિ છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. વૃષણીના વંશજોમાંથી હું વાસુદેવ છું અને પાંડવોમાંથી હું અર્જુન છું. મુનિઓમાં હું વ્યાસ છું અને મહાન વિચારકોમાં હું ઉષ્ણા છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો અહીંયા કે છે વૃષ્ણિ વંશમાં આવ્યા હતા ભગવાન. તો એ કે છે હું વાસુદેવ છું. અને પાંડવોમાં સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી અર્જુન હતા, એટલે કે પાંડવોમાં હું અર્જુન છું.
અને મુનિઓમાં એ વ્યાસ મુનિ છે, અને વ્યાસ મુનિ પણ એમના શક્તિવેશ અવતાર જ છે, ભગવાનના શક્તિવેશ અવતાર જ છે. અને શક્તિવેશ અવતાર એટલે તમે લેવલ 2 માં આવશો કે ભાગવતમ સાંભળશો તેમાં ખબર પડશે કે શક્તિવેશ અવતાર એટલે જે મનુષ્યને એક પાવર આપી છે, તો એ ભગવાનનું કલ્યાણ, ભગવાનના જે જ્ઞાન આપવા માટે, બીજાનું કલ્યાણ કરવા માટે, તો એને શક્તિવેશ અવતાર કહેવાય છે. અને પછી અહીંયા કહે છે કે વિચારકોમાં એ ઉષ્ણા એટલે કોણ છે, તો એ શુક્રાચાર્ય છે. તો એ ભગવાન પોતે કહે છે કે વિચારકોમાં એ પોતે શુક્રાચાર્ય છે, ઉષ્ણા છે. શુક્રાચાર્ય કોણ છે? એ બધા રાક્ષસ ગણ જે અસુર ગણ છે એમના ગુરુ છે શુક્રાચાર્ય. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અધર્મને દબાવવાના તમામ માધ્યમોમાં હું સજા છું, અને જેઓ વિજય ઈચ્છે છે તેઓમાં હું નૈતિકતા છું. ગુપ્ત બાબતોમાં હું મૌન છું, અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. તો અહીંયા પણ ભગવાન કહે છે કે જે અધર્મ કરે છે તો એમના એ જે સજા આપે છે, એ દંડ છે, એ પોતે ભગવાન જ છે. અને જેઓ વિજય ઈચ્છે છે તો તેમને એ નૈતિકતા છે ભગવાન. અને પછી ગુપ્તમાં જે ગુપ્તનીય ચીજો છે તો એમાં એ મૌન છે. અને જ્ઞાનીઓમાં એમનું જે જ્ઞાન છે એ ભગવાન જ છે. જય હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતા. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો ઉત્પન્ન કરનાર બીજ છું. મારા વિના અસ્તિત્વમાં હોઈ શકે તેવું કોઈ અસ્તિત્વ નથી ચાલતું અથવા સ્થિર. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે જ કહે છે હું જ બધા અસ્તિત્વનું બીજ છું. જે પણ અસ્તિત્વમાં છે એ ભગવાન જ બીજ આપનાર પિતા છે, બીજું કોઈ આપનાર નથી. મારા વિના અહીંયા અસ્તિત્વમાં કોઈ શક્ય તેવું કોઈ છે અસ્તિત્વ જ નથી. અને જે ચાલતું છે, જે સ્થાવર છે, એ બધું ભગવાનથી જ આવેલું છે. ભગવાનના સિવાય, ભગવાનના મરજી સિવાય એક પાંદડો પણ નથી હલતો. એવું આપણે 7મા અધ્યાયમાં પણ જોયું હતું કે એમના જ મરજીથી, જે એમના જ ઈચ્છાથી બધું ઉત્પન્ન થાય છે, અને વિનાશ પણ થાય છે, અને મેન્ટેન પણ થાય છે. તો અહીંયા આપણે આ બધા જોઈ લીધા ભગવાનની આ બધી વિભૂતિઓ અલગ રીતે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હે શત્રુઓના શક્તિશાળી વિજેતા, મારા દેવી અભિવ્યક્તિઓનો કોઈ અંત નથી. મેં તમારી સાથે જે વાત કરી છે તે મારી અનંત ઐશ્વર્યોનો માત્ર સંકેત છે. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે આ તો ખાલી નાનું ટ્રેલર જે છે, જે પણ મેં બધું આપ્યું છે, જે પણ વિભૂતિઓનું વર્ણન કર્યું છે, એ એમની અભિવ્યક્તિઓનો કોઈ તો અંત નથી. અને જે પણ એમને વાત કરી છે એમની ઐશ્વર્યનો ખાલી એક આ ટીઝર છે, ટ્રેલર છે, એક નાનું એક આમ ઝાંકી આપી છે ભગવાને. એમને તો ઘણા ઐશ્વર્ય છે, એવા તો અનલિમિટેડ છે એમના ઐશ્વર્ય. હરે કૃષ્ણ. માતાજી ટ્રાન્સલેટ નથી. હા, આવ્યું. હરે કૃષ્ણ માતાજી. જાણો કે બધી ભવ્ય, સુંદર અને ભવ્ય રચનાઓ મારા વૈભવની એક ચિનગારીમાંથી ઉભરે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે યદ યદ વિભૂતિ મત્સત્વમ શ્રીમદ ઉર્જિતમેવ વા તત્તદ એવ વગચ્છત્વમ મમ તેજોંશ સંભવન. તો એ કહે છે કે એમની જે ભવ્ય, સુંદર અને રચનાઓ છે એ ભગવાનની ખાલી માત્ર અંશ છે, એટલે એકદમ નાનું એક સ્પાર્ક છે, એક ચિંગારી માત્ર છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં આપણને દેખાડે છે. આ સ્ટોરી ખબર હશે કે આ જ્યારે ભગવાન વિચારતા હતા કે બધા કેમ એમના કમલચરણ કરીને એમના ચરણોમાં જ કેમ વંદન કરે છે, કે એમનો ચરણની જ વાત કેમ કરે છે, ભગવાનના કમલચરણમાં જ જવું જોઈએ, શરણાગત થવું જોઈએ. એવું શું છે મારા કમલચરણને કે જે બધા પૂજા કરે છે એની એટલી બધી માં જ ધ્યાન આપે છે. તો ભગવાન એમનો અંગૂઠો લે છે અને મોઢામાં નાખે છે. તો એ ત્યારે શું થાય છે, જ્યારે એ મોઢામાં ખાલી ચાખે છે એમનો એ અંગૂઠો પગનો, તો પ્રલય આવે છે, મહાપ્રલય આવે છે. તો મહાપ્રલયોના દૃશ્ય છે જ્યાં માર્કંડ ઋષિ, એ તો ભગવાનના એકદમ શુદ્ધ ભક્ત હતા, તો માર્કંડેય ઋષિ આ બધું આખું પ્રલયનું સીન જોવે છે અને એ વર્ણન કરે છે કે જયારે પ્રલય આવ્યું હતું તો ત્યારે પ્રલયના જે પાણી જો આવે એકદમ જોરથી આવે, એકદમ એનો જે ફોર્સ હોય છે, તો એ ફોર્સમાં એક નાનો વડ વૃક્ષનો પાન હતો ને એમાં હતા એક નાનો બાલક હતો. તો એ નાનો બાલક એકદમ એમનો અંગૂઠો લઈને એકદમ
આરામથી ટેસ્ટી બેઠો છે. પણ પછી માર્કંડ ઋષિને દેખાય છે કે એ પોતે આખા બ્રહ્મા જે બધું જગતમાં જેટલું બધું ચીજો હતું એમના સહિત એ ભગવાનના મુખના અંદર જાય છે અને ભગવાનના મુખના અંદર આખું એમને બ્રહ્માંડ દેખાય છે કે એકદમ સુરક્ષિત હોય છે ભગવાનનું એ બ્રહ્માંડ. આખો જે ભૌતિક જગત છે આખું સુરક્ષિત હોય છે ને બહારના પ્રલયથી કોઈને કઈ જ્ઞાત જ નથી કે બારે શું થઈ રહ્યું છે. તો ત્યારે માર્કંડ ઋષિ એવું વર્ણન આપે છે કે જયારે પ્રલય આવે છે તો ભગવાન એ આવી રીતે ચાખીને વિચાર કરે છે કે હવે નવી સૃષ્ટિ હું કેવી રીતે સર્જિત કરું, કે હવે નવી સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરું, કે હવે શું નવું બનાવું. તો એ આખું આ વર્ણન છે પ્રલયનું. તો એટલે ભગવાન અહીંયા કહે છે કે આ તો માત્ર મારું ખાલી એક ચિંગારી માત્ર છે જે આ બધું વર્ણન કર્યું છે વૈભવોનું. યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. પણ અર્જુન, આટલા બધા વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? મારી જાતના એક ટુકડા સાથે હું આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી અને આધાર આપું છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કે એકાંશેણ સ્થિતો જગત, એકાંશેણ સ્થિતો જગત એટલે એકમાત્ર અંશથી આખા બ્રહ્માંડોને એ આધાર આપે છે. તે આપણે જે જોયું કે ભગવાનની આ બધી શક્તિઓથી જ આખું આ બ્રહ્માંડ આધારિત છે. તો એ ભગવાન કે છે એ માત્ર મારી ખાલી એક ખાલી અંશ છે, એક માત્ર ટુકડો છે. તો આપણે સમજી શકીએ કે ભગવાનના કેટલી શક્તિઓ છે અને કેટલા ભગવાન સર્વવ્યાપી હશે, કેટલા એવા બ્રહ્માંડો છે કે જે ભગવાનના આધારિત છે. તો ભગવાનની તો એટલી વિભૂતિઓ છે, આપણે આ જે ભૌતિક ઇન્દ્રિયો છે એનાથી આપણે સમજી શકતા નથી. પણ આપણે જયારે વાંચીએ છીએ પરંપરામાં જે આ જ્ઞાન આવે છે, જયારે આપણે સમજી શકીએ છીએ તો ત્યારે આપણને એક આઈડિયા આવી શકે છે કે ભગવાન તો એકદમ સર્વવ્યાપી છે અને એકદમ અનલિમિટેડ છે એમની વિભૂતિઓ. ને ભગવાન અહીંયા કહે છે કે આ ભૌતિક જગત તો ખાલી માત્ર એમનું એક સેગમેન્ટલ પાર્ટ છે, એટલે એક નાનો એક ટુકડો માત્ર છે. યસ. તો હવે અહીંયા વેસ્ટ ટાઈમ છે તો આપણે જોઈએ કે તમને કયા કયા વિભૂતિ યાદ છે. તો કૃષ્ણ આદિત્યમાં કોણ છે? તમે જવાબ આપી શકો છો માતાજી. યસ, પ્રમોદ પ્રભુજી તમને પણ પાઠ લેવું હોય તો હરે કૃષ્ણ. આદિત્યમાં ભગવાન કોણ છે યાદ છે? આપણે જે બધી વિભૂતિ જોઈ. ઓકે, આદિત્યમાં કૃષ્ણ ભગવાન વિષ્ણુ છે. પછી તારાઓમાં ભગવાન કોણ છે? સૂર્ય. હરી બોલ. યસ, ચંદ્ર છે, સોરી, ચંદ્ર. ચંદ્ર. હા. પછી કંપના વચ્ચેનો ભગવાન કૃષ્ણ મહામંત્ર છે. પછી હા, વૃક્ષમાં ભગવાન વડનો વૃક્ષ છે. મુનિઓમાં કોણ છે? મહાન ઋષિઓમાં ભગવાન કોણ છે? સોરી, ઓકે, ભૃગુ મહારાજ છે. પછી ઋષિ દેવ, હા, દેવ ઋષિમાં ભગવાન કોણ છે? આ તો ઈઝી હશે. નારદ. નારદ. હા, ઋષિ નારદ. સ્થાવર વસ્તુઓમાં ભગવાન કોણ છે? કૃષ્ણ. હિમાલય. યસ. હિમાલય. હા, ઘોડામાં ભગવાન ઉચ્ચિશ્રેવ. પશુઓમાં ભગવાન કોણ છે? સિંહ. હરી બોલ. દૈત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? દૈત્યમાં દાનવ. દાનવ પ્રહલાદ મહારાજ છે. પછી ગાયોમાં ભગવાન કોણ છે? સુરભી. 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 હા. વિજ્ઞાનમાં ભગવાન કોણ છે? વિજ્ઞાનમાં જ્ઞાન. આધ્યાત્મિક વિજ્ઞાન. હા, આધ્યાત્મિક વિજ્ઞાન. અને કવિતાઓમાં ગાયત્રી. હરી બોલ. હરી બોલ. થેન્ક યુ સો મચ માતા. તો અહીંયા આપણો આજનો અધ્યાય પૂરો થાય છે.
वाञ्छकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्री रूपात की जय, जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्णा हरे कृष्णा कृष्णा कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे। हरे थैंक हरे यू। कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण।